यदा मह्यं ददाति स्वपदान्तिकं वन्देऽहं श्रीगुरु श्रीयुतपदकमलं श्रीगुरुन् वैष्णवांश्च श्रीरूपं साग्रजातं सहगण रघुनाथन्वितं तं सजीवम् साद्वैतं सावधूतं परिजनसहितं श्रीकृष्ण चैतन्यदेवं श्रीराधा कृष्ण पादान् सहगण ललिता श्रीविशाखान्वितांश्च श्रीकृष्ण करुणा सिंधु दीनबन्धो जगत्पते गोपीश गोपिका राधाकान्त नमोस्तुते सप्तकाञ्चन गौराङ्गी श्रीराधे वृन्दावनेश्वरी वृषभानुसुते देवी प्रणमामि हरिप्रिये वाञ्छाकल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः। श्रीकृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधरा श्रीवासादि गौरभक्तवृंद हरे कृष्ण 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 हरे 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 राम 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 हरे हरे। हरे कृष्ण। श्रीला प्रभुपाद ने जय, सर्वने जय श्री कृष्ण। हरे कृष्ण दीप्ति माता जी, धन्यवाद दीप्ति माता जी। हरे कृष्ण सर्वे जय। श्रीला प्रभुपाद की जय। श्री राधा गोविंद प्रणाम। हरे कृष्ण। हरे कृष्ण शोभी जी। તો આજે આપણે લેશું શ્રીમદ ભગવદ ગીતાનો 12મો અધ્યાય, જેનું નામ છે ભક્તિ યોગ. આ અધ્યાયમાં ભગવાન શ્રી કૃષ્ણ આપણને ભક્તિના ટોટલ 6 પ્રકાર બતાવશે અને એમાં સર્વોચ્ચ એકદમ ઉત્તમ અનન્ય ભક્તિથી શરૂઆત કરીને ભગવાન એક એક પગથિયું નીચે ઉતરીને આપણને કહેશે કે જો આવી રીતે ભક્તિ કરો તો સૌથી સારું, આમ ન થાય તો આમ કરો, આમ ન થાય તો આમ કરો. એવી રીતે કરીને આપણને ટોટલ 6 લેવલ બતાવશે અને 6 માંથી પણ કોણ એકબીજાથી ચડિયાતું છે એ પણ આપણને ભગવાન શ્રી કૃષ્ણ બતાવશે. ત્યાર પછી 13 થી લઈને 20મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ આપણને ભક્તના ગુણ બતાવશે કે આવા જો ભક્તના ગુણ હોય તો એ મને બહુ પ્રિય હોય છે, મને બહુ ગમે છે, મને અત્યંત વહાલો છે. એવી રીતે ભગવાન શ્રી કૃષ્ણ બધા શ્લોકમાં એના ગુણોની સાથે આપણને વર્ણવશે. અને આ અધ્યાય બહુ નાનો છે, ફક્ત 20 શ્લોક છે, પરંતુ ઘણા લોકોનો જેમ આપણે વિશ્વરૂપ દર્શન જેમ ગઈકાલે આપણે કવર કર્યું એવી રીતે આ ભક્તિ યોગ પણ ઘણાનો પ્રિય અધ્યાય હોય છે. કારણ કે અલ્ટિમેટ આમાં આપણને શું છે, ભગવાન શ્રી કૃષ્ણ બતાવે છે કે ભાઈ આપણે શું કરવાનું છે. આ બધું જ્ઞાન મેળવીને અલ્ટિમેટલી આપણે જે કરવાનું છે એ ભગવાનની ભક્તિ કરવાની છે. અને એ ભક્તિ આપણે કેવી રીતે એમાં પ્રવૃત્ત થઈ શકીએ અથવા તો કેવી રીતે આપણે કયા લેવલમાં છે આપણે જાણી લઈએ અને પછી આપણે ઉચ્ચતર લેવલમાં કેવી રીતે પહોંચવાનું છે એ પણ જો આપણે સમજી જઈએ તો આપણે એમાં ભક્તિ માર્ગમાં આપણે સરસ રીતે આગળ વધી શકીએ. અને એકવાર જો ભક્તિ માર્ગમાં આપણે રસ્તો પકડી લીધો અને એમાં સરસ રીતે કેવી રીતે આગળ વધવાનું છે આપણે જાણી લઈએ તો પછી આપણા માટે આત્મ સાક્ષાત્કાર અથવા તો પ્રભુની પ્રાપ્તિ તો એકદમ સહજ થઈ જાય છે આપણે. તો એ પણ ભગવાન શ્રી કૃષ્ણ આ બધા શ્લોકમાં બી આપણને ભક્તના કેવા કેવા ગુણ હોય છે એ દ્વારા પણ આપણને સમજાવશે કે કેવી રીતે આપણે ભગવાનના પ્રિય થઈ શકીએ, ભગવાનમાં આપણે વહાલા થઈ શકીએ. ભક્ત કહેવાય છે ને કે ભાઈ બધા વિચારે છે કે ભાઈ હું ભગવાનને જોઉં, પણ જે સાચો ભક્ત હોય છે ને એ હંમેશા એમ જ વિચારે છે કે ભગવાન મને જોવે. બસ આ બે માત્ર જ છે ને ફરક હોય છે. એ ખાલી પોતાની ભક્તિમાં પ્રવૃત્ત થતો રહે છે, પ્રવૃત્ત આગળ વધતો રહે છે અને એવી રીતે ભગવાનની ભક્તિમાં સરસ રીતે પરોવાઈ જાય છે. અને ડેફિનેટલી જેમ ભગવાન શ્રી કૃષ્ણ આ અધ્યાયમાં આપણને સમજાવે છે કે મને પ્રિય હોય છે, વહાલો હોય છે, ગમે છે, એટલે કે ભગવાન એને જોવે છે, ભગવાન એને રાખે છે, ભગવાન એની તરફ નજર મૂકે છે. તો એનાથી વધારે સર્વોચ્ચ ભક્ત માટે શું હોઈ શકે. ચાલો આપણે આમાં આગળ વધીએ. આમાં અર્જુન પહેલા પ્રશ્ન પૂછે છે
પહેલા શ્લોકમાં અર્જુન પ્રશ્ન પૂછે છે કે અર્જુને પૂછ્યું, જેઓ સતત આપની ભક્તિમય સેવામાં લાગેલા રહે છે અને જેઓ એટલે કે એક તરફ કોણ છે, જે કન્ટિન્યુઅસલી ભગવાનની ભક્તિ કરે છે, અને હવે બીજી તરફ એટલે કે અને જેઓ અવ્યક્ત નિર્વિશેષ બ્રહ્મની ઉપાસના કરે છે. એટલે કે જે લોકો ભગવાનને પ્રાપ્ત કરવાનું એટલે કેવી રીતે પ્રાપ્ત કરવાની લોકો કોશિશ કરે છે, તો કે નિરાકાર અથવા નિર્વિશેષ રૂપમાં. એ લોકો ભગવાનને શું જોવે છે? એક નિરાકાર રૂપમાં જોવે છે, એક જ્યોતિના રૂપમાં જોવે છે, એક પ્રકાશના રૂપમાં જોવે છે, એક એનર્જીના રૂપમાં જોવે છે, અને એવી રીતે વિલીન થવાનું અથવા ભગવાનને પ્રાપ્ત કરવાની કોશિશ કરે છે. એટલે કે અહીંયા બે બાજુ વર્ણવે છે અર્જુન, કે એક જે ભગવાનની ભક્તિ કરે છે અને એક જે ભગવાનને નિર્વિશેષ રૂપમાં પ્રાપ્ત કરવાની કોશિશ કરે છે અથવા તો ઉપાસના કરે છે. આ બેમાંથી વધારે પૂર્ણ સિદ્ધ કોને માનવા, એટલે કે વધારે સક્સેસફુલ કોને ગણવા, વધારે સફળતા વાળા કોને માનવા? આ રીતે અર્જુનનો પ્રશ્ન હતો. હવે અર્જુનનો પ્રશ્ન હતો એ સહજ પ્રશ્ન હતો, અને આપણે ગઈકાલના અધ્યાયમાં એક શ્લોક જોઈએ કે જેના દ્વારા અર્જુનનો આ પ્રશ્ન ઉભો થાય છે. તો એ શ્લોક આપણે ગઈકાલે કવર બી કરેલો હતો, જેમ કે 11મા અધ્યાય વિશ્વરૂપ દર્શનમાં આપણે 54મો શ્લોક હતો. એમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે હે અર્જુન, માત્ર અનન્ય ભક્તિ દ્વારા જ મને મૂળ રૂપમાં જાણી શકાય છે, કે જે રૂપમાં હું તારી સામે ઉભો છું, અને એ જ રીતે મારું પ્રત્યક્ષ દર્શન પણ કરી શકાય છે. એટલે હવે અર્જુનના મનમાં પ્રશ્ન થાય છે, ભગવાને અહીંયા કીધું કે માત્ર અનન્ય ભક્તિ દ્વારા જ મને જાણી શકાય છે અને આવી રીતે મારા દર્શન બી થઈ શકે છે. એટલે અર્જુનને થાય છે કે જે લોકો આવી રીતે નિરાકાર અથવા નિર્વિશેષ રૂપમાં ભગવાનની ઉપાસના કરતા હોય તો એ લોકોની શું દશા થાય, એ લોકોને શું પ્રાપ્તિ થાય, એ લોકોને એટલા સફળ માનવા કે ન માનવા? એ પ્રમાણે સહજ પ્રશ્ન પૂછે છે. કેવળ આ જ રીતે તું મારા વિશેના જ્ઞાનના રહસ્યોને પામી શકીશ. એટલે આના સંદર્ભમાં અર્જુન પહેલા શ્લોકમાં પ્રશ્ન પૂછે છે. હવે ભગવાન શ્રી કૃષ્ણ જવાબ આપે છે. એનો બીજા શ્લોકમાં કહે છે, એટલે બીજાથી લઈને 7મા શ્લોક સુધી ભગવાન શ્રી કૃષ્ણ બંનેના ટાઈપના ભક્તોને શું રિઝલ્ટ મળે છે એ વર્ણવે છે, એમાં શું તકલીફ થાય છે એ બી વર્ણવે છે, અને એમાં સર્વોપરી અથવા તો વધારે સફળતા અથવા સિદ્ધ પ્રાપ્ત કરેલો કોણ છે એ પણ ભગવાન શ્રી કૃષ્ણ વર્ણવે છે. તો બીજા શ્લોકમાં પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર બોલ્યા, જે મનુષ્ય મારા સાકાર રૂપમાં, એટલે કે જેને આકાર હોય એને સાકાર રૂપ ગણાય, સાકાર રૂપમાં પોતાના મનને સ્થિર કરે છે અને અત્યંત શ્રદ્ધાપૂર્વક મારી પૂજા કરવામાં પરાયણ રહે છે, તેઓ મારી દ્રષ્ટિએ પરમ સિદ્ધ છે. એટલે કે એકદમ ટુ ધ પોઈન્ટ શોર્ટકટમાં એકદમ સરસ મજાનો જવાબ અહીંયા ભગવાન શ્રી કૃષ્ણે આપી દીધો, કે જે મારી સાકાર રૂપમાં ભક્તિ કરે છે, સેવા કરે છે, પૂજા કરે છે, એ મારી દ્રષ્ટિએ સર્વોપરી છે અથવા તો પરમ સિદ્ધ છે અથવા તો વધારે સક્સેસફુલ છે. હવે બીજી બાજુ બી તો ભગવાન સમજાવે છે. એટલે પછી હવે ભગવાન શ્રી કૃષ્ણ ત્રીજા અને ચોથા શ્લોકમાં કહે છે કે જે લોકો નિરાકાર અને નિર્વિશેષ રૂપમાં ભગવાનને પ્રાપ્ત કરવાની કોશિશ કરે છે એ લોકોની શું દશા છે, તો એ લોકોને પણ શું પ્રાપ્ત થાય છે? તો કે છે પરંતુ જે લોકો, એટલે કે સિક્કાની બીજી બાજુ હવે આપણને સમજાવે છે. પહેલો જે અર્જુન પ્રશ્ન હતો કે કોણ વધારે સિદ્ધ ગણાય, એકદમ સ્પષ્ટ રીતે એકદમ કાંઈ કિંતુ પરંતુ વગર જવાબ આપી દીધો કે ભાઈ મારા સાકાર રૂપમાં જે ભક્તિ કરે છે, પૂજા કરે છે, સેવા કરે છે, પરમ સિદ્ધ છે. બરોબર. હવે બીજી બાજુ સમજાવે છે કે છે પરંતુ જે લોકો વિભિન્ન ઇન્દ્રિયોને સંયમિત કરીને, કારણ કે આપણે જોઈએ છીએ કે અષ્ટાંગ યોગમાં બધી આપણે ઇન્દ્રિયોને સંયમિત કરવી પડે, અને તથા સૌ પ્રત્યે સંભાવ રાખીને, એટલે કે બધા આત્માઓ પ્રત્યે સંભાવ રાખે, એટલે સમત્વ ભાવ કેળવે, પરમ બ્રહ્મના નિરાકાર પાસામાં, એટલે એને નિરાકાર અથવા નિર્વિશેષ રૂપમાં પ્રાપ્ત કરવાની જે કોશિશ કરે છે, તે અવ્યક્તની પૂર્ણ રીતે પૂજા કરે છે. કોણ અવ્યક્તની પૂજા કરે છે? તો કે જે લોકો આવી રીતે નિરાકાર અથવા નિર્વિશેષ રૂપમાં ઉપાસના કરીને ભગવાનને પ્રાપ્ત કરવાની કોશિશ કરે છે, એટલે કે તે લોકો કે જે ઇન્દ્રિય ભૂતિથી પર છે. જે એટલે કોણ? તો કે પરમેશ્વર. ઇન્દ્રિય ભૂતિથી પર છે એટલે કે આપણા ઇન્દ્રિયમાં આપણે સમાઈ ન શકીએ, સર્વવ્યાપી છે, બધી જ જગ્યાએ છવાયેલા છે, અચિંત્ય છે, આપણે ચિંત્યમાં બી ન આવી શકે, ગમે તેટલું ચિંતન કરીએ ઓછું જ છે, અપરિવર્તનીય છે, અચલ છે તથા સ્થિર છે. આ બધા લક્ષણ ભગવાન શ્રી કૃષ્ણ પરમેશ્વરના વર્ણવે છે. તેઓ સર્વના કલ્યાણમાં પરોવાયેલા રહીને, તેઓ એટલે પાછા કોણ? તો કે ભાઈ જે લોકો આવા નિરાકાર અથવા નિર્વિશેષ રૂપમાં ભગવાનને પ્રાપ્ત કરવાની કોશિશ કરે છે, તેઓ સર્વના કલ્યાણમાં પરોવાયેલા રહીને અંતે મને પ્રાપ્ત કરે છે. એટલે કે ડેફિનેટલી જે લોકો નિરાકાર અથવા નિર્વિશેષ રૂપમાં ભગવાનને પ્રાપ્ત કરવાની કોશિશ કરે છે અને આ રીતે કરે છે કે ઇન્દ્રિયોને સંયમિત કરીને, બધા પ્રત્યે સંભાવ રાખીને, બધાના માટે કલ્યાણકારી કાર્યમાં પ્રવૃત્ત થઈને, તો ડેફિનેટલી એ લોકો પણ ભગવાનને તો પ્રાપ્ત કરે જ છે. તો હવે આપણા મનમાં એક પ્રશ્ન થાય
કે ભાઈ આ બંનેમાં જો રિઝલ્ટ સેમ મળે છે તો ભગવાને પહેલા કેમ એમ કીધું કે ભાઈ વધારે સિદ્ધ છે? તો આમાં છે ને થોડીક આપણે એક અન્ડરસ્ટેન્ડિંગ આપણે ક્લિયર વધારે કરી લઈએ કે એકચ્યુઅલી આ બંનેમાં છે ને રિઝલ્ટ સેમ નથી મળતું. ઓલામાં છે ને થોડુંક અધિક રિઝલ્ટ મળે છે ભક્તિ માર્ગમાં, અને આમાં જે નિરાકાર અથવા નિર્વિશેષ રૂપમાં જે પ્રાપ્ત કરે છે એ લોકોને રિઝલ્ટ શું, એટલે કે પરમાત્માની પ્રાપ્તિ થાય છે. એટલે કે કેવી રીતે થાય છે? તો કે એ લોકો નિરાકાર અથવા નિર્વિશેષ રૂપમાં ભગવાનને સમજે છે, એટલે એ લોકો એમાં સમાઈ જાય છે, એમાં વિલીન થઈ જાય છે, એમાં એકાકાર અથવા એકરૂપ થઈ જાય છે. પણ જે ભક્ત હોય છે એ એનાથી ઓર એક સ્ટેપ આગળ વધે છે. એને ભગવાનનું દ્વિભુજા અથવા શરીરધારી રૂપ પ્રાપ્ત થાય છે. ભગવાનના સાનિધ્યમાં રહેવાનો મોકો મળે છે, ભગવાનની સાથે રહેવાનો મોકો મળે છે, ભગવાનના લોકમાં રહેવાનો મોકો મળે છે, ભગવાનની સેવા કરવાનો એને મોકો મળે છે. ત્યારે આ લોકો જે છે નિરાકાર અથવા નિર્વિશેષ રૂપો એ લોકો એમાં વિલીન થઈ જાય છે, એટલે કે એકાકાર થઈ જાય છે. જેમ આપણે માની લ્યો સાકર એક્ઝામ્પલ લઈએ. હવે સાકર છે આપણે પાણીમાં મિલાવીએ તો કેવી રીતે એમાં મળી જાય? તો એવી જ રીતે આ લોકો પણ એમાં ભળી જાય છે અથવા તો મળી જાય છે. પણ હવે જેમ આપણે માની લો મીઠાઈ કોઈક બનાવીએ તો કેવી રીતે આપણે અલગ રીતે આપણે એને ખાઈએ અને બધું કરીએ, તો એવી રીતે કેવો સરસ એનો આપણે સ્વાદ મેળવી શકીએ. તો એવી જ રીતે જ્યારે ભક્તિ માર્ગમાં એ લોકો આગળ વધે છે એ લોકોને પણ ભગવાનની પ્રાપ્તિ થાય છે, પણ એવી રીતે ભગવાનની સાથે રહેવાનો, ભગવાનની સેવા કરવાનો, ભગવાનની સાનિધ્યમાં રહેવાનો, ભગવાનની સાથે આનંદ માણવાનો, ભગવાનની ભક્તિ કરવાનો એ લોકોને મોકો મળે છે. એટલે કે આપણે એક સ્ટેપ આગળ છે આવી રીતે જે લોકો ભક્તિમાં આવી રીતે ભગવાનને પ્રાપ્ત કરવાની કોશિશ કરે છે. એટલા માટે ભગવાન શ્રી કૃષ્ણએ બીજા શ્લોકમાં ઉત્તર આપતા કીધું કે એ મારા હિસાબે પરમ સિદ્ધ છે. હવે જે લોકો આ નિરાકાર અથવા નિર્વિશેષ રૂપમાં ભગવાનને પ્રાપ્ત કરવાની કોશિશ કરે છે એમાં પણ એ લોકોને છે ને સફળતા 100% નથી મળતી. ઘણા બધા વિઘ્નો આવે છે. તો એ ભગવાન શ્રી કૃષ્ણ 5મા શ્લોકમાં વર્ણવે છે, જે મનુષ્યના મન પરમેશ્વરના અવ્યક્ત એટલે કે દેખાતા નથી એ રીતે નિર્વિશેષ પાસા પ્રત્યે આસક્ત હોય છે, તેમને માટે પ્રગતિ કરવાનું અત્યંત કષ્ટપ્રદ હોય છે. આપણે જાણી ગયા હતા જ્યારે 6ઠ્ઠો અધ્યાય આપણે જ્યારે અષ્ટાંગ યોગ લીધો ત્યારે જ આપણે સમજ્યા હતા કે ભાઈ આ આપણે અત્યારની તારીખમાં પ્રેક્ટિકલ અત્યારે કરવું બહુ જ ઇમ્પોસિબલ છે આપણે. તો એ જ ભગવાન શ્રી કૃષ્ણે એ ટાઈમમાં કીધું હતું. તો વિચારો એ ટાઈમમાં કીધું હશે ને અર્જુને પણ કીધું હતું કે મનને કંટ્રોલમાં રાખવું બહુ દુષ્કર છે. તો ત્યારે ભગવાન શ્રી કૃષ્ણે જે પ્રમાણે કીધું તો આજની તારીખમાં તો આપણે સમજી શકીએ છીએ કે ભાઈ એકદમ નેક્સ્ટ ટુ ઇમ્પોસિબલ જેવું છે આપણે. એનો પણ હવે કારણ બી બતાવે છે, શું રીઝન છે એનું. તો કે છે દેહધારીઓ માટે તે ક્ષેત્રમાં એટલે કે નિરાકાર અથવા નિર્વિશેષ રૂપમાં પ્રાપ્ત કરવું પ્રગતિ સાધવી હંમેશા દુષ્કર હોય છે. એટલે કે શું આપણા બે વચ્ચે આવે છે શું? એટલે કે પરમાત્માના રૂપમાં એટલે કે ભગવાનના નિરાકાર અથવા નિર્વિશેષ રૂપમાં, અને આવી રીતે જ્યારે જે લોકો ભગવાનની સાધના અથવા તપસ્યા કરવામાં પ્રાપ્ત કરવાની કોશિશ કરે છે એ બેની વચ્ચે આવે છે શું? તો કે આપણું શરીર આવે છે. એટલા માટે કે છે દેહધારીઓ, આપણે બધાનું આપણે એક શરીર છે અત્યારે, એ શરીર જ છે ને વચ્ચે આવે છે. કારણ કે જ્યાં સુધી આ શરીર છે અને એની અંદર મન છે, બુદ્ધિ છે, અહંકાર છે, ત્યાં સુધી ભગવાનની એ ટાઈપમાં આપણે સાધના કરવી, તપસ્યા કરવી, એટલી કઠોર રીતે આપણે મનને નિયંત્રિતમાં રાખવું બહુ જ અઘરું છે. અને આપણી પાસે એવા ઘણા બધા દાખલા બી છે કે જે લોકોએ આમાં પ્રગતિ કરવા માટે કોશિશ કરી હોય અને અડધેથી પાછા ફર્યા હોય અથવા વિચલિત થઈ ગયા હોય અથવા તો ભટકી ગયા હોય. એટલે કે આમાં પ્રગતિ કરવી બહુ જ દુષ્કર છે જ્યાં સુધી આપણું આ શરીર છે ત્યાં સુધી. હવે પછી ભગવાન 6ઠ્ઠા અને 7મા શ્લોકમાં બતાવે છે કે ભાઈ આના કરતા જે લોકો માની લો મારી ભક્તિમાં પ્રવૃત્ત થયેલા હોય છે એને રિઝલ્ટ કેટલું જલ્દી મળે છે. આમાં તો કીધું ડેફિનેટલી ડિફિકલ્ટ તો છે જ. એટલા માટે કહે છે પરંતુ જે મનુષ્ય પોતાના સર્વ કર્મ મારામાં અર્પિત કરીને એટલે કે નિષ્કામ ભાવ અથવા તો કૃષ્ણભય ભાવના યુક્ત થઈને કર્મ કરે છે તથા અવિચળ ભાવે ભક્તિ કરતા રહી એટલે કન્ટિન્યુઅસલી નિરંતર ભગવાનનું ધ્યાન ધરે છે, મારી સેવામાં લાગેલા રહી ભગવાનની સેવા કરવામાં ડે ઇન ડે આઉટ પ્રવૃત્ત રહેતા હોય છે અને પોતાના મનને મારામાં સ્થિર કરી નિરંતર મારું ધ્યાન ધરે છે, સ્મરણ કરે છે, તેમના માટે હે પાર્થ હું જન્મ મરણ રૂપી સાગરમાંથી તત્કાળ ઉદ્ધાર કરનારો થાઉં છું. એટલે કે અહીંયા જો ભગવાન શ્રી કૃષ્ણ અહીંયા પણ એ બધા ભક્તના લાક્ષણિકતા વર્ણવે છે, એને શું શું કરવાનું છે અને જેવી રીતે બધું કરતો હોય છે. તો એના માટે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે આ જન્મ મૃત્યુ જરા વ્યાધિનો જે આપણે મહાસાગર ભવસાગરને પાર કરવાનો છે એ સાગરમાંથી તત્કાળ ઉદ્ધાર કરનારા છે. એટલે કે ભગવાન આપણી રાહ જોઈને બેઠા છે કે ક્યારે મારો ભક્ત આવે મારી પાસે. કારણ કે આપણે બધા એમનાથી વિખૂટી પડેલા આત્મા છીએ.
એટલે કે ભગવાન તો હંમેશા પોતાનો હાથ લંબાવીને જ બેઠા છે. આપણે એકવાર ખાલી હાથ ઊંચો કરવાનો છે અને ભગવાનને આપણે પ્રાપ્ત કરવા માટે કોશિશ કરવાની છે. જો આવી રીતે ભગવાનની ભક્તિમાં આપણે પ્રવૃત્ત થઈએ તો ભગવાન તરત ને તરત આપણને ઉચકી લેશે અને આપણો ઉદ્ધાર થઈ જશે, અથવા તો આપણને મુક્તિ પ્રાપ્ત થશે, અથવા તો ભગવાનની સાથે આપણને સાનિધ્યમાં રહેવાનો મોકો મળશે. આ રીતે આપણે ભગવાનને આપણે જે રીતે કહીએ ને, જેમ આપણે એક્ઝામ્પલ લઈએ, માની લો એક એર ફ્લાઇટ છે. આપણે હવે ફ્લાઇટ ઉડતું હોય આકાશમાં તો હંમેશા એનું કનેક્શન છે ને એક કંટ્રોલ રૂમ સાથે હોય અથવા તો એક રડારની સાથે હોય. હવે જેવું રડાર અથવા કંટ્રોલના રૂમમાં એના આવી જાય ઓલામાં દારિયામાં, ત્યારે એ ફ્લાઇટનું લેન્ડિંગ તો થવાનું જ હોય. આપણે તો એવી જ રીતે પણ છે ને, આપણે ભક્તિ કરીને ભગવાનના રડારમાં આવવાનું છે. આપણે ભગવાનની નજરમાં આવવાનું છે. આપણે કે આ મારો ભક્ત છે અને આવી રીતે સરસ રીતે મારી ભક્તિ કરે છે. તો જેમ ફ્લાઇટનું એકદમ અચૂક લેન્ડિંગ તો થવાનું જ હોય, એને તરત ને તરત સિગ્નલને મળી જાય બધું, એમ જ પણ અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ કહે છે હું તત્કાળ ઉદ્ધાર કરનારું છે. એટલે કે એકવાર એમના રડારમાં આપણે આવી જઈએ, એકવાર એમના નજરમાં આવી જઈએ તો આપણો ઉદ્ધાર પાક્કો છે. આપણે આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ આપણને અહીંયા વર્ણવે છે. હવે 8 થી લઈને 12મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ બધા ભક્તિના અલગ અલગ 6 લેવલ આપણને સમજાવશે. તો એમાં સૌથી એકદમ ટોપ મોસ્ટ આપણે ઉચ્ચતરથી ભગવાન શ્રી કૃષ્ણ સ્ટાર્ટ કરે છે. એટલે કે આપ જોઈ શકો છો નંબર 1 એટલે કે અનન્ય ભક્તિ ઉપરથી. તો 8મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ વર્ણવે છે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર એવા મારામાં તારા ચિત્તને સ્થિર કર અને મારામાં જ તારી સમગ્ર બુદ્ધિને પરોવી દે. એ રીતે તું સદા મારામાં નિવાસ કરીશ, એમાં સંદેહ નથી. એટલે કે આપણું તન, મન, બુદ્ધિ બધું ચીજ જો આપણે ભગવાનમાં લગાડી દઈએ અને એકદમ આવી રીતે એક્સક્લુઝિવ અથવા તો અનન્ય ભક્તિમાં આપણે જો પ્રવૃત્ત થઈ જઈએ તો ભગવાન શ્રી કૃષ્ણ આપણને કહે છે કે એકદમ પ્રોમિસ આપે છે, કોઈ ડાઉટ નથી, કોઈ સંદેહ નથી. શેમાં? તો કે તું મારામાં સદા નિવાસ કરીશ. એટલે કે ભગવાનના ધામમાં આપણને જવા માટેનું એકદમ એશ્યોરન્સ આપણને ટિકિટ આપે છે અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ. અને એ ધામમાં પહોંચીને આપણે ભગવાનની નિત્ય સેવા કરી શકીએ, ભગવાનની સાથે સહવાસ માણી શકીએ, ભગવાનની સાથે આપણે આનંદ કરી શકીએ, ભગવાનની આપણે લીલાઓ જોઈ શકીએ, બધું આપણે કરી શકીએ. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ આપણને અનન્ય ભક્તિ વિશે એકદમ ટોપમોસ્ટ લેવલ વિશે આપણને સમજાવે છે. અને આ જે આપણે ચિત્રમાં અહીંયા વર્ણવેલું છે, આ બધા ભગવાન શ્રી કૃષ્ણના બધા બાળ ગોપાઓ હતા, બધા સખાઓ હતા. તો એ બધા આપણે કહી શકીએ કે ભાઈ જ્યારે જ્યારે ભગવાન શ્રી કૃષ્ણ અવતરિત થાય છે, આવી રીતે પોતાનો રસાલો રહીને આવે છે. તો આ બધા જ હતા બાળ ગોપાલ અથવા જેમના મિત્રો હતા, બધા આવી અનન્ય ભક્ત હતા અને એમની પોતે સાથે લઈને આવે છે. પછી હવે ભગવાન શ્રી કૃષ્ણ બીજું આપણને, એટલે હવે ભગવાન શ્રી કૃષ્ણ એક પગથિયું નીચે ઉતરે છે કે જો આવી અનન્ય ભક્તિમાં આપણે પ્રવૃત્ત ન થઈ શકીએ તો. કોઈ એવા મને દાખલા આપશે કે જે લોકો અનન્ય ભક્તિમાં ભગવાનમાં પ્રવૃત્ત થયેલા હતા? હરે કૃષ્ણ. ઘણા બધા દાખલા છે એવા, કોઈકને તો ખ્યાલ હશે જ. મીરાબાઈ, બહુ સરસ. નરસિંહ મહેતા, બહુ સરસ. નરસિંહ મહેતા, વૈષ્ણવ મહેતા, નરસિંહ મહેતા, તુકારામ, તુકારામ, ઓકે. પછી શબરી. સબરી. આ બધા શું ભગવાનના અનન્ય ભક્ત હતા. હવે આપણે જોઈએ કે ભગવાન શ્રી કૃષ્ણ એક સ્ટેપ નીચે ઉતરીને આપણને શું કહે છે, એટલે કે સાધના ભક્તિ ઉપર આવે છે. હે પ્રિય અર્જુન, હે ધનંજય, જો તું મારા ચિત્તને અવિચળ ભાવે મારામાં સ્થિર કરી ન શકે તો તું ભક્તિ યોગના વિધિ વિધાનોનું પાલન કર. એટલે કે હવે ભગવાન શ્રી કૃષ્ણ એક પગથિયું નીચે આવીને કહે છે કે જો આવી રીતે તું અનન્ય ભક્તિ ન કરી શકતો તો ભક્તિ યોગના વિધિ વિધાનોનું પાલન કર. વિધિ વિધાનોનું પાલન કરવાનો મતલબ શું છે? આપણે જેમ કે સવારના પોરમાં વહેલા ઉઠીએ, ભગવાનને આપણે ભોગ ધરાવીએ, ભગવાનની આપણે સેવા કરીએ, પછી આખા દિવસમાં જેમ કે ટોટલ આપણા 8 દર્શન થતા હોય, આપણે મંગળાથી લઈને સાંજના શયન સુધીના, મંગળા, પછી ગ્વાલ, પછી આપણે શૃંગાર, પછી રાજભોગ, પછી ઉત્થાપન, પછી ભોગ, પછી આપણે સંધ્યા આરતી અને પછી છેલ્લે શયન આરતી. 8 આપણે દર્શન કરીએ. પછી જ્યાં જ્યાં આપણને આવા બધા પ્રવચનની બધાનો સાંભળવાનો મોકો મળે ત્યારે આપણે એનો લાભ લઈએ. આપણે કોઈક એવા સામૂહિક કીર્તનમાં જોડાઈએ, ઘરે આપણે એક સ્પેસિફાઈડ સંખ્યાની આપણે માળા જપ કરતા હોઈએ. તો આ બધું શું છે? ભક્તિ યોગના વિધિ વિધાનોનું પાલન છે. આપણે એટલે કે આ બધું પાલન કરીને આપણે એવી રીતે એમાં આગળ વધીએ. તો એના માટે ભગવાન શ્રી કૃષ્ણ આપણને શું રિઝલ્ટ મળશે બતાવે છે, તો કે એ રીતે મને પામવાની ઈચ્છાને વિકસિત કર. એટલે કે પેલી જો અનન્ય ભક્તિ કરીએ તો એનું આપણને ફળ શું મળે?
તો કે ભગવાનની સાથે આપણે નિવાસ કરી શકીએ, સદા નિવાસ કરી શકીએ. અને આમાં ભગવાન શ્રી કૃષ્ણ આપણને શું રિઝલ્ટ બતાવે છે કે ભગવાનને પ્રાપ્ત કરવાની જે આપણી ઈચ્છા છે ને એ આસ્તે આસ્તે ઓર આપણી તીવ્ર થાય, એને આપણે ડેવલપ કરીએ, વિકસિત કરીએ. એટલે કે અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ આપણને કોઈ એશ્યોરન્સ નથી આપતા, કોઈ ગેરંટી નથી આપતા કે મને પ્રાપ્ત કરી શકશે, પણ આપણી ઈચ્છાને આપણે તીવ્ર કરી શકીએ અને હોઈ શકે સેકન્ડમાંથી પછી આપણે લેવલ 1 માં બી આપણે પહોંચી જઈએ. પણ હવે જો માની લો આ બી ન થતું હોય તો જે આજની તારીખમાં બહુ પ્રેક્ટિકલ છે, તો એટલું તો મારાથી નહીં થાય. સવારના પોરમાં વહેલું તો એટલું નહીં ઉઠાય, મંગળાના દર્શન તો મારથી નહીં થઈ શકે, સવારના બધું ભોગ ધરાવો ને બધું તો મારથી નહીં થઈ શકે. આટલી બધી આપણે માળા માટે તો મને એટલો ટાઈમ નથી. આ બધું નેચરલ છે કે નહીં? એટલે કે માની લો આ બી ન થઈ શકે તો હવે ભગવાન શ્રી કૃષ્ણ એક પગથિયું ઓર નીચે ઉતરે છે અને ત્રીજા લેવલમાં આપણને સમજાવે છે નિષ્કામ કર્મ યોગ. જો તું ભક્તિ યોગના વિધિ વિધાનનું પાલન કરી ન શકે તો બરોબર, ચાલો માની લીધું તમારી પાસે ટાઈમ નથી, આપણે તો મારા માટે કર્મ કરવાનો પ્રયત્ન કર, કારણ કે મારા માટે કર્મો કરવાથી તું પણ પૂર્ણ અવસ્થાને પ્રાપ્ત કરીશ. પેલા આપણે ભગવાન શ્રી કૃષ્ણે જે કીધું ને મારા માટે કર્મ કરવાનો પ્રયત્ન કર, એને આપણે સમજી લઈએ. અને જે પ્રમાણે ચિત્ર આપેલું છે આપણે થોડું ઘણું ચિત્ર દ્વારા જ આપણે સમજવાની કોશિશ કરીએ. પેલાના વખતમાં શું છે, પર્ટિક્યુલરલી આપણે છે ને દ્વાપર યુગમાં ઘણા બધા મંદિરોનું બધાનું નિર્માણ થયું હતું. ત્યારે બધા લોકો શું હતા, આવી રીતે એ મંદિર નિર્માણના કામમાં એમાં પરોવાઈ જતા અને એ રીતે પોતે એમાં સેવા આપતા, પોતાનું આપણે યોગદાન આપતા અને એ રીતે આપણે કામગીરી બજાવતા. તો એ પણ આપણે ભગવાનની સેવા થઈ ગઈ, ભગવાન માટે કામ કર્યું કહેવાય. હવે તમે કહેશો કે ભાઈ આજની તારીખમાં આપણે કેવી રીતે કરી શકીએ કામ? આપણને મંદિર નિર્માણમાં આપણને યોગદાન કરવા માટે પણ ઘણી વાર ઓછો સમય મળે. ક્યારેક આપણને મોકો મળે તો આપણે થોડું ઘણું એમાં દ્રવ્યદાન કરી દઈએ આપણે. પણ આવી રીતે ભગવાન શ્રી કૃષ્ણ વિશે આપણે કામ કેવી રીતે કરવાનું, એના માટે એક પ્રેક્ટિકલ દાખલો લઈએ આપણે. માની લો એકવાર 3 મજદૂર હતા. હવે 3 મજદૂર છે ને એક આપણે રસ્તાનું બાંધકામ ચાલતું હતું, એમાં આપણે મજદૂરી કરતા હતા. 3 જણા સેમ મજદૂરી કરતા હતા કે શું ભાઈ, રસ્તો ખોદતા હતા અને ઉપાડીને પછી ત્યાં બધી એક જગ્યાએ ઢગલો કરતા હતા. તો એકવાર એને ત્યાં કોઈક આપણે પત્રકારજીને પૂછે છે કે ભાઈ પેલા મજૂરને પૂછે છે, ભાઈ તું શું કરસ? તો કે હું મારી મજૂરી કરું છું અને આખો દિવસ આ પ્રમાણે હું મજૂરી કરીશ, તો એ મજૂરી કરીને પછી મને મહેનતાણું મળશે, મહેનતાણાથી મારા ઘરમાં જે પરિવાર છે એનું ભરણ પોષણ કરીશ. બરોબર. બીજો મજદૂર હતો ને એને પૂછે છે કે ભાઈ તું શું કરસ? તો કે ભાઈ હું પણ એ જ કામ કરું છું અને એ પ્રમાણે અહીંયા સરસ મજાનો રસ્તો બનશે, એ રસ્તો બનશે જેથી કરીને ગાડીને બધાની આવન જાવન ને માણસોને બધાની આવન જાવન માટે સરસ મજાનો રસ્તો અને પાકો રસ્તો બની જશે. એ પ્રમાણે મને મજદૂરી મળશે અને એ પ્રમાણે હું પણ મારા પરિવારનું ભરણ પોષણ કરીશ. ત્રીજા મજદૂરને પૂછે છે કે ભાઈ તું શું કરે છે? એટલે કે પેલા મજદૂર જે હતો ને સીમિત હતો ખાલી પોતાના ખાવા માટે અને પોતાના ભરણ પોષણ માટે પરિવારનો. બીજો મજદૂર જે હતો એ થોડોક એના કરતા એડવાન્સ હતો કે ભાઈ એને થોડુંક બાકી બધાનું બી થોડુંક વિચાર્યું આપણે કે ચાલો એ લોકો બધાને બી સુવિધા થશે. હવે જે ત્રીજા મજદૂર હતા ને એને જઈને પૂછે છે કે ભાઈ તું શું કરે છે? તો ત્રીજો મજદૂર છે ને જવાબ આપે છે કે તમે એલું દૂરમાં જોવો છો એક મંદિર બની રહ્યું છે, એ મંદિરની પાસે છે ને અત્યારે ત્યાં બધા લોકો જઈ નથી શકતા કારણ કે આ રસ્તો છે ને કાચો છે. હવે આ જયારે પાકો રસ્તો થઈ જશે ને ત્યારે બધા લોકો ત્યાં જઈ શકશે, ગાડીની આવન જાવન વધી જશે, રસ્તા ઉપર બાકી નાના નાના દુકાનો અને ફેરિયાવાળાઓ બેસશે, ખાવા પીવાની સુવિધા થઈ જશે, ઘણી બધું આવી રીતે બધી વ્યવસ્થા ને બધું સગવડ ને બધું થઈ જશે કે જેથી કરીને વધારે ને વધારે ભક્તો ત્યાં જઈ શકશે અને બધાની રોજીરોટી પણ ઘણા બધા એવા આપણે અવસર થઈ જશે. તો આવી રીતે એ ભક્ત વિચારે છે. એટલે કે એનો જોવાનો દ્રષ્ટિકોણ આખો કેટલો અલગ હતો. તો આવી જ રીતે છે એને પણ એ જ મજદૂરી કરે છે, એને પણ એ જ પૈસા મળવાના છે, એના પણ ઘણા પરિવાર છે, પણ પહેલાનો દ્રષ્ટિકોણ કેવો, બીજાનો કેવો અને ત્રીજાનો કેવો. એટલે કે આવી રીતે જો આપણે કોઈ બી કર્મમાં પ્રવૃત્ત થઈએ ને, હવે આ જ દાખલાને છે ને આપણે થોડુંક આજની તારીખમાં આપણી પ્રેક્ટિકલ લાઈફમાં આપણી પોતાની સાથે જોડીએ. માની લો આપણે બધા પોતપોતાના આપણા કર્મમાં અત્યારે અલગ અલગ પ્રવૃત્ત થયેલા હોય, કંઈક નોકરી કરતા હોઈએ, કોઈ બિઝનેસ કરતા હોય, કોઈ પ્રોફેશન કરતા હોય કે કાંઈ બી. હવે એ જે કર્મ આપણે કરતા હોઈએ એમાં શું છે, આપણે હરે કૃષ્ણ સુરેશભાઈ, હવે એ કર્મમાં છે ને આપણે જો કૃષ્ણ ભાવના યુક્ત એમાં જોડી દઈએ ને તો એ પણ છે ને આપણા નિષ્કામ કર્મ થઈ જાય. અને એવી રીતે બધા આપણા કર્મમાંથી આપણને પૈસા મળવાના છે, મહેનત કરીએ તો આપણને પ્રોફિટ થવાનો છે, બધું છે, આપણા ઘરમાં બી પરિવાર છે ને બધું છે આપણે, પણ આપણો જોવાનો દ્રષ્ટિકોણ છે ને આપણે થોડોક ચેન્જ કરવાનો છે.
અને એ રીતે બધા કર્મમાં આપણે પ્રવૃત્ત થઈને પણ આપણે એ કૃષ્ણ ભાવના એમાં એડ કરીને આપણે જો કર્મ કરીએ તો એ આપણું નિષ્કામ કર્મ થઈ જાય. એટલે કે ખાલી આપણા પોતાના અને પોતાના ફેમિલીના અને બધાના સ્વાર્થ પૂરતું આપણે કર્મ નથી કરવાનું. આપણે એનો થોડો દ્રષ્ટિકોણ ચેન્જ કરીને કૃષ્ણભાઈ ભાવના યુક્ત કરીને આપણે કર્મ કરવાનું છે. એટલે એ માટે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે તો મારા માટે કર્મ કરવાનો પ્રયત્ન કરે. એટલે કે આવી ભાવનાથી આપણે કર્મ કરવાનું છે. કારણ કે હવે એનું રિઝલ્ટ બતાવે છે આપણને કે એને શું ફળ મળશે. કારણ કે મારા માટે કર્મો કરવાથી તું પણ પૂર્ણ અવસ્થાને પ્રાપ્ત કરીશ. એટલે કે હવે તમે આમાં જોઈ શકો છો પૂર્ણ અવસ્થાને પ્રાપ્ત કરવી એટલે કે શું? ભગવાનને પ્રાપ્ત કરવા. પેલી કન્ડિશનમાં એટલે કે અનન્ય ભક્તિમાં ભગવાને શું કીધું કે ભાઈ મારી સાથે નિવાસ કરીશ. બીજામાં શું કીધું કે તું તારી ઈચ્છાને વિકસાવી શકીશ. એટલે કે રિઝલ્ટ નથી બતાવતા. પણ આમાં ભગવાન શ્રી કૃષ્ણ એકદમ આપણને કહે છે કે ભાઈ તો ઈ કરવાથી પણ તું પૂર્ણ અવસ્થાને પ્રાપ્ત કરીશ. એટલે કે આમાં પણ આપણને ભગવાનની પ્રાપ્તિ થઈ શકે છે. એટલે કે તમે જોઈ શકો છો કે ઓલમોસ્ટ ફર્સ્ટ લેવલ અને થર્ડ લેવલનું એન્ડ રિઝલ્ટ આપણને સેમ મળે છે. આપણે અનન્ય ભક્તિ કરીએ તો ભગવાનનો વાસ આપણને મળવાનો જ છે. અને જો એવી રીતે આપણે નિષ્કામ કર્મ બી આપણે કરતા રહીએ અને સાથે સાથે ભગવાનની ભક્તિ બી આપણે કરતા રહીએ તો એમાં પણ આપણને ભગવાનની પ્રાપ્તિ આપણને સહજ થઈ જાય છે. કારણ કે એમાં પણ એન્ડ રિઝલ્ટ તરીકે ભગવાન શ્રી કૃષ્ણ આપણને બતાવે છે તું તો પણ પૂર્ણ અવસ્થાને પ્રાપ્ત કરી શકીશ. તો આપણે હવે સમજી શકીએ કે ભાઈ આપણે કર્મ તો છોડવાનું જ નથી. નિષ્કામ કર્મ આપણે કેળવવાનો છે અને નિષ્કામ કર્મની સાથે સાથે આપણે ભક્તિને આપણે એડ કરવાની છે. એટલે કે જેમ સોનામાં સુગંધ મળી જાય એવી રીતે આપણે પ્રયાસ કરીને આપણે ભગવાનને પ્રાપ્ત કરવાની કોશિશ કરવાની છે. આપણે હવે જે ભગવાન 3 લેવલ જે બતાવશે આપણને એ હવે આપણે એ બી સમજી લઈએ. તો ચોથા લેવલમાં પછી ભગવાન શ્રી કૃષ્ણ કહે છે એટલે કે સકામ કર્મ. તો 11મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે પરંતુ જો તું મારી આ ભાવનામાં રહી કર્મ કરવા અસમર્થ હોય, એટલે કઈ ભાવનામાં? તો કે કૃષ્ણભાઈ ભાવના યુક્ત થઈને, તો તું પોતાના સર્વ કર્મના ફળોનો ત્યાગ કરી કર્મ કરવાનો પ્રયત્ન કર તથા આત્મસ્થિત થવાનો પ્રયત્ન કર. એટલે કે આ ચોથા લેવલમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે માની લો આવી રીતે તું નિષ્કામ કર્મ બી ન કરી શકતો તો એટલીસ્ટ તને જે ફળ મળે છે ફળનો તો ત્યાગ કર. એ તો મને સમર્પિત કર, એ તો મને અર્પિત કર. એના માટે તો મારા ગ્રેટિટ્યુડ અથવા થેન્ક્સ માન. એટલે કે એવી રીતે જો આપણે કર્મનો ત્યાગ કરીએ તો એટલા માટે એનું રિઝલ્ટ તરીકે ભગવાન શ્રી કૃષ્ણ શું કહે છે કે આત્મસ્થિત થવાનો પ્રયત્ન કર. ડેફિનેટલી હજી પૂરેપૂરું આત્મજ્ઞાન મળ્યું નથી એટલા માટે જ તો આત્મસ્થિત થયો નથી. એટલે કે છે કે હજી કંઈક ને કંઈક પોતાના સકામ કર્મ, પોતાના ઇન્દ્રિય સુખ માટે અને શરીર સુખ માટે અલગ અલગ કાર્યોમાં પ્રવૃત્ત થયેલો છે અને ભગવાન પાસે આવી રીતે કંઈક ને કંઈક માગે છે. તો એના માટે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે ફળનો તો ત્યાગ કર. અને એ ફળનો જો ત્યાગ કરીશ તો આસ્તે આસ્તે તારી બધી આત્મસ્થિત થવાની ભાવના બી ઓર વિકસશે. એના માટે તું પ્રયત્ન કરવાનું શરૂ કરી શકીશ. આમાં પણ કોઈ રિઝલ્ટ આપણને બતાવતા નથી. પછી હવે ભગવાન શ્રી કૃષ્ણ 5મા અને 6ઠું લેવલ આપણને બતાવે છે. તો 12મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે જો તું આ પ્રક્રિયા અપનાવી ન શકે, એટલે કે ફળનો બી ત્યાગ ન કરી શકતો, તો જ્ઞાનોપર્જનમાં પરોવાઈ જા. જ્ઞાનોપર્જન એટલે કે શું? આપણા જે બધા શાસ્ત્રો છે, આપણા જે બધા વેદો, ઉપનિષદો, પુરાણો, ભાગવતમ, ભગવદ્ ગીતા બધા આપણા શાસ્ત્રોમાં સમાયેલા છે. તો એ શાસ્ત્રોને વાંચ, એટલે કે એમાંથી જ્ઞાન મેળવવાની કોશિશ કર. જો કે પછી હવે ભગવાન શ્રી કૃષ્ણ આની પણ એક લિમિટેશન્સ છે. એટલા માટે કહે છે કે જો કે જ્ઞાન કરતા ધ્યાન શ્રેષ્ઠ છે. એટલે કે આ જ્ઞાન મેળવીને પણ જો આપણામાં એ બધું ન સમજાય, ભગવાનની ભક્તિમાં પ્રવૃત્ત ન થઈએ તો એના કરતા જો જે માની લે આજે ધ્યાન યોગી છે અથવા તો અષ્ટાંગ યોગ ફોલો કરે છે અને એવી રીતે ભગવાનને પ્રાપ્ત કરવાની કોશિશ કરે છે એ એના કરતા ચડિયાતો છે એ કહે છે. અને ધ્યાનથી પણ કર્મફળનો ત્યાગ શ્રેષ્ઠ છે. એટલે કે એનાથી પણ એટલે કે ઉપરનું લેવલ શું છે તો કે ભાઈ કર્મફળનો ત્યાગ કરવાનો. કારણ કે આવા ત્યાગ દ્વારા મનુષ્ય મનની શાંતિ પામે છે. એટલે કે જેમ જેમ એ કર્મફળનો ત્યાગ કરવાની કોશિશ કરશે અથવા એમાં પ્રવૃત્ત થશે એને ઘણી શાંતિ મળશે. પહેલા તો શું કે ભાઈ ચાલો કોઈ પણ ફળ મળશે ને તિરસ્કાર ભાવનાથી નહીં સ્વીકારે કે ભાઈ મેં તો આટલી મહેનત કરી, મને આટલું જ મળ્યું, મેં અત્યારે ચાહ્યું હતું એની બદલે આટલું મોડું મળ્યું, મેં આટલું ચાહ્યું હતું એની બદલે આટલું ઓછું મળ્યું. આવો બધો કોઈ એના મનમાં ભાવ નહીં રહે. અને હવે જે કાંઈ પણ એને મળ્યું હશે એ ભગવાનની કૃપા સમજીને માનશે અને અપનાવશે. એટલે કે એ પ્રમાણે થોડી થોડી શાંતિ મળશે. એટલા માટે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે જો કર્મફળનો ત્યાગ કરવાની ભાવના જો વિકસાવશે તો એટલીસ્ટ એને શાંતિ મળી શકશે. એટલે કે છેલ્લા જે 3 લેવલ છે આપણે સમજી શક્યા એ આપણા માટે એટલા આપણે કહી શકીએ કે ભાઈ ફળદાયક છે નહીં.
હવે આપણે એકવાર જો અહીંયા સુધીમાં 6 લેવલ આપણને સમજાવ્યા એનું પણ આપણે એકવાર સમરાઇઝ કરી લઈએ. સૌથી પહેલા ડેફિનેટલી અનન્ય ભક્તિ બતાવી, ભગવાનની સાથે વાસ કરશું. સાધના ભક્તિમાં આપણી આત્મસ્થિત થશું અને આપણું આસ્થા વિકસિત થશે. નિષ્કામ કર્મયોગમાં આપણને ઈશ ફળ પ્રાપ્ત થશે, ભગવાનની પ્રાપ્તિ થશે. એટલે કે આપણે કોશિશ કરવી જોઈએ કે ભાઈ મોસ્ટલી આપણે અત્યારે 3rd કેટેગરીમાં આપણે આવીએ, તેમાં પણ આપણને ઈ ફળ મળી શકે છે. અને સકામ કર્મમાં તો ભગવાને કીધું કે ભાઈ આપણે ફળનો ત્યાગ કરવો જ જોઈએ. અને એના પછી ધ્યાન અને જ્ઞાન માટે ભગવાને શ્રી કૃષ્ણે કીધું કે ભાઈ એકબીજાથી ઓર ઉતરતું જ છે આપણે. અને સૌથી છેલ્લે જે ભગવાન શ્રી કૃષ્ણ જ્ઞાનને મૂકે છે. એટલે કે ગમે તેટલું જ્ઞાન મેળવી લ્યો પણ જો ભગવાનની ભક્તિમાં પ્રવૃત્ત ન થાવ તો એ જ્ઞાન શું કામનું? એ જ્ઞાનનું ધ્યેય શું છે? એટલે કે જ્ઞાન પ્રાપ્ત કરવાનું લક્ષ્ય શું છે? તો કે ભગવાનની પ્રાપ્તિ. ભગવાનની પ્રાપ્તિ કેવી રીતે થાય? તો કે ભાઈ ભક્તિ કરીને. એટલે કે એ બધું જ્ઞાન પણ એકદમ છેલ્લે છે. જો તમે ભક્તિમાં જ આપણે પ્રવૃત્ત થઈ જઈએ અને નિષ્કામ કર્મયોગ આજની તારીખમાં આપણે કેળવીએ તો આપણા માટે બહુ સહજ થઈ જાય છે આપણે. એટલે કે ભગવાનને પ્રાપ્ત કરવા આપણે જો કોશિશ કરીએ ને તો થઈ શકે છે. આપણને મનુષ્ય જીવન મળ્યું જ છે એટલા માટે કે આપણે આપણા લક્ષ્ય સુધી પહોંચી શકીએ. અને કેટલો સરસ આપણને એકદમ રોડ મેપ આપી દે છે. જેમ આજે માની લો કોઈ ડેસ્ટિનેશન જગ્યાએ આપણે પહોંચવું હોય, આપણે ગૂગલ મેપ ઓન કરીએ તો તરત આપણને કેવું અલગ અલગ રસ્તા દેખાડે છે. પહેલા આપણને પૂછે તમારે ગાડીથી જવું છે, ચાલીને જવું છે કે તમારે બસ પકડવી છે, લોકલ ટ્રાન્સપોર્ટ પકડવો છે, બધું આપણને પૂછે. પછી જેમાં આપણે ક્લિક કરીએ તરત આપણને પાછું એમાં શોર્ટેસ્ટ રૂટ બતાવે, ફાસ્ટેસ્ટ રૂટ બતાવી દે, બધું આપણને બતાવી દે. તો એવી જ રીતે સરસ મજાનો ભગવાન આપણને અહીંયા ગૂગલ મેપ આપણને આપેલો છે કે મને પ્રાપ્ત કરવાના બધા અલગ અલગ રસ્તાઓ છે અને બધામાં કેવી રીતે એન્ડ રિઝલ્ટ મળે છે એ પણ આપણને બધું સમજાવે છે. તો આપણે કેટલું હવે આ જ્ઞાન પ્રાપ્ત કરીને જો આપણે પ્રવૃત્ત ન થઈએ તો પછી આપણું મનુષ્ય જીવન શું કામનું? હવે 13માંથી લઈને 20મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ હવે ભક્તના ગુણ વર્ણવે છે. અને ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે આ બધા ટાઈપના ભક્તો મને બહુ પ્રિય છે, અથવા તો વાલા છે, અથવા તો મને બહુ ગમે છે. તો 13મા અને 14મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે જે મનુષ્ય કોઈનો દ્વેષ કરતો નથી, એટલે કે ઈર્ષ્યા ને બધું આવી જાય એમાં, પરંતુ જીવ માત્રનો દયાળુ મિત્ર હોય છે. જે પોતાને સ્વામી માનતો નથી તથા મિથ્યા અહંકાર રહિત છે, જે સુખ તથા દુઃખમાં સમાન રહે છે, જે સહિષ્ણુ છે, સદા સંતુષ્ટ રહે છે, આત્મસંયમી હોય છે તથા દ્રઢ નિશ્ચયપૂર્વક મારામાં મન તથા બુદ્ધિ સ્થિર કરી ભક્તિપરાયણ રહે છે, આવો ભક્ત મને બહુ પ્રિય છે. એટલે કે અહીંયા તમે જોઈ શકતો મેં અહીંયા બધા જે ગુણો વર્ણવેલા છે ભગવાને અહીંયા બ્રેકેટમાં મેં છેલ્લે લખેલું છે, એટલે કે 8. ટોટલ આમાં ભગવાન શ્રી કૃષ્ણ 12થી લઈને 20મા શ્લોક સુધીમાં 29 ગુણ ભગવાન આ ભક્તના વર્ણવે છે. અને એવી રીતે ભગવાન શ્રી કૃષ્ણ બધા ભક્તો વતી કહે છે કે મને બહુ પ્રિય છે, ગમે છે અથવા વાલો છે. તો અહીંયા જે ભગવાન શ્રી કૃષ્ણે 8 ગુણો જે વર્ણવેલા છે એવું નથી કે આ બધા ગુણો આપણે 1 by 1 છે ને કેળવવાના છે. આ બધા ગુણો છે ને આપણે કહી શકીએ એક જાતના પેરમાં આવે છે. એટલે કે એક ગુણ જો આપણે કેળવીએ ને તો બીજો ગુણ આપણામાં ઓટોમેટિકલી આવી જાય, અથવા તો એનો ઓપોઝિટ પેર હોય તો માની લો એક ગુણ આપણે હટાવી દઈએ તો બીજો ગુણ આપણામાં ઓટોમેટિકલી સારી રીતે ડેવલપ થઈ જાય. તો એ પણ આપણે થોડું ઘણું સમજી લઈએ. જેમ અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ શું કહે છે, પહેલા કોઈનો દ્વેષ કરતો નથી પરંતુ જીવ માત્રનો દયાળો મિત્ર હોય છે. એટલે કે આ બંને શું છે, પેર છે, પણ ઓપોઝિટ પેર છે. હવે આપણે શું કે માની લો કોઈનો આપણે ઈર્ષા ને બધું ન કરવી તો આપણે શું કરવું, ઓટોમેટિકલી એના ઉપર આપણે દયાળુ થવાનું. એટલે કે એક ચીજ કરીએ આપણે તો બીજી ચીજ આપણી ઓટોમેટિકલી હટી જાય. આપણે જો બધા પ્રત્યે દયાળુ થઈએ તો પછી આપણા ભાવમાં દ્વેષ ભાવના ઓટોમેટિકલી આપણા મનમાંથી હટી જાય. પણ આપણે વિચારીએ કે મારે દ્વેષ ભાવના હટાવી છે અને દયાળુ ભાવના લાવવી છે, વધારે કદાચ ડિફિકલ્ટ થાય. પણ બધા પ્રત્યે જો આપણે દયાળુ થઈ જઈએ તો દ્વેષ ભાવના ઓટોમેટિકલી હટી જાય. હવે એવી જ રીતે બીજું બી આપણે સમજીએ, જે પોતાનો સ્વામી માનતો નથી તથા મિથ્યા અહંકારથી રહિત છે. હવે આ પણ છે ને ઓપોઝિટ પેર છે. આપણને અહંકાર ક્યારે જાગે છે, જ્યારે આપણે પાસે કંઈક ચીજ હોય આપણે એના સ્વામી માનીએ છીએ. કોઈને સુંદરતાનો અભિમાન હોય, કોઈને પૈસાનો અભિમાન હોય, કોઈને પૈસાનો ઘમંડ હોય, પોતાને કોઈકની ક્વોલિફિકેશનનો ઘમંડ હોય, કોઈકને પોતાની હોદ્દાનો ઘમંડ હોય. હવે આ બધી ચીજને આપણે પોતાનો સ્વામી જ ન માનીએ તો આપણને અહંકાર ક્યાંથી આવે? એટલે કેટલું સહજ તે આપણે જોઈએ, આ બધું એક એક સમજીએ તો આપણે જે છે એ બધું ભગવાનનું જ છે. આપણે સેના સ્વામી છીએ. આપણે જો સાચા સ્વામી હોઈએ તો આપણા ભેગા સાથે આપણે લઈ જઈ શકીએ છીએ? કાંઈ નથી લઈ જઈ શકવાના આપણે. એટલે કે સ્વામિત્વ ભાવ જ જો આપણે હટાવી દઈએ તો અહંકાર શેનો? પછી અહંકાર કોઈ ચીજનો રહે જ નહીં આપણા હાથમાં. જે સુખ તથા દુઃખમાં સમાન રહે છે, આ પણ કેટલું સરસ પેરમાં આવે છે આપણે. એટલે કે
બેલેન્સમાં રાખવાનું છે. સુખમાં આપણે બહુ હરખાવાનું નથી અને દુઃખમાં બહુ આપણે સ્ટ્રેસ અથવા ડિપ્રેશનમાં નથી આવવાનું. જે સહિષ્ણુ છે સદા સંતુષ્ટ છે. આપણે જો બંને આપણે પેરમાં છે. આપણે એકવાર જો આપણે બેલેન્સ લાઈફ જીવતા જઈએ તો પછી કોઈ દુઃખ આવે તો ઓટોમેટિકલી આપણામાં સહનશક્તિ આવી જ છે. અને સંતુષ્ટ એટલે કે જે કાંઈ પણ માની લો સુખ આપણને પ્રાપ્ત થાય એમાં પણ આપણે સંતુષ્ટ કેળવી લઈએ કે ભાઈ ચાલો જે મેળવું બધું ભગવાનની ઈચ્છાથી મેળવું. તો કેટલું સરસ આપણને થઈ જાય. સહનશક્તિ બી કેળવી શકીએ આપણે અને સુખમાં આપણે બહુ ઉશૃંખલ બી ન થઈએ. આત્મસંયમી હોય છે. આ એક થોડો સરસ મજાનો કેરેક્ટરિસ્ટિક છે જે આપણે ડેફિનેટલી આ બધું જ્ઞાન ક્યારે આવે જ્યારે આપણને આત્મજ્ઞાન કેળવેલું હોય ત્યારે ને. એટલે કે એક આત્મજ્ઞાન જો આપણે એકવાર કેળવી લઈએ તો પછી સમજી શકીએ કે આ બધું જ્ઞાન જે છે ને એની પાછળ આવી જાય. જેમ આપણે માલગાડી હોય ને, એન્જિન આગળ હોય અને એની પાછળના ડબ્બા કેમ ચાલ્યા કરે આવ્યા કરે એક બાય એક કરીને. એટલે કે એકવાર આપણે સરસ મજાનું આવી રીતે આત્મજ્ઞાન અથવા આત્મસંયમી થઈ જઈએ આ બધા જે છે ને રેલગાડીના ડબ્બા જેવા છે. આપણી પાછળ ઓટોમેટિકલી આવતા રહીએ. તથા દ્રઢ નિશ્ચયપૂર્વક મારામાં મન તથા બુદ્ધિ સ્થિર કરી ભક્તિ પરાયણ રહે છે. આ બધું આપણે આત્મજ્ઞાનનો જ એક પાર્ટ છે. આપણે કે ભગવાનની ભક્તિમાં પછી આપણે પરોવાઈ જઈએ છીએ. તો આવો ભક્ત મને બહુ પ્રિય હોય છે. હવે ભગવાન શ્રી કૃષ્ણ 15મા શ્લોકમાં વર્ણવે છે જે કોઈને કષ્ટ આપતો નથી. આપણે જો બધા પ્રત્યે દયાળુ હોઈએ તો પછી કષ્ટ આપવાનો સવાલ જ ક્યાંથી આવ્યો? ઓલા શ્લોકમાંથી જ આપણે ડિરાઈવ કરી શકીએ આપણે. અને જે અન્ય કોઈને કારણે અસ્વસ્થ થતો નથી. સુખ અને દુઃખમાં જો આપણે બેલેન્સ રહીએ તો કોણ શું આપણને દુઃખી કરવાનો છે? 2-4 વચન કડવા વચન કહીને ગયા શું ફરક પડવાનો છે આપણને? એટલે કે એમાં પણ આપણે આપણું બેલેન્સ ન ખોઈએ. આપણે જે સુખ તથા દુઃખમાં ભય તથા ચિંતામાં સ્વભાવયુક્ત રહે છે. ભય અને ચિંતા શેનું? આપણે ભગવાન આપણી સાથે હોય તો પછી આપણે ભય અને ચિંતા રાખવાની જરૂરત જ શું છે? આપણે શેનો ભય આપણે અને ચિંતા શેની? આપણને મોસ્ટલી ચિંતા શેની હોય છે? કાલે શું થશે? નોકરી થશે રહેશે કે નહીં? સેલ વધશે કે નહીં? પ્રોફિટ વધશે કે નહીં? એ બધાની ચિંતા શું કામે? ભગવાન છે ને, બસ બધું એમની મરજી પ્રમાણે થાય છે, બરાબર જ થાય છે. એટલે કે સંભાવયુક્ત રહે છે. એવો એ ભક્ત મને બહુ પ્રિય છે. આ પણ અહીંયા પણ ભગવાન શ્રી કૃષ્ણ 3 ગુણો વર્ણવે છે ભક્તના. તો આના સંદર્ભમાં જે મેં ફોટો આપેલું છે એ પ્રમાણે આપણે એક આપણા ચિત્રકેતુ મહારાજની સ્ટોરી છે. ચિત્રકેતુ મહારાજને એકવાર આવી રીતે પાર્વતી માતા શ્રાપ આપે છે કે જ્યાં તારો મૃત્યુ લોકમાં અથવા તો અસુરો લોકમાં જન્મ થશે પાછો. તો ચિત્રકેતુ મહારાજ ભગવાનના બહુ મોટા ભક્ત હતા. તો એવી રીતે જયારે ભગવતને આવી રીતે શાપ મળે છે ત્યારે પણ છે એને સ્વીકારે છે. કારણ કે એને શું છે, બધી અવસ્થામાં ભગવાનની ભક્તિ જો મળી જાય ને એનાથી વધારે એને કાંઈ જોતું નથી. પછી એ મૃત્યુલોક હોય, સ્વર્ગલોક હોય કે નરકલોક હોય, એમાં એને કોઈ ફરક પડતો નથી. જો એને ભગવાનની ભક્તિ એના સ્મરણમાં રહી ગઈ બસ એને મળી ગયું. ઘણા લોકો આપણે કેવું છે, મને મારા ભગવાન મળી ગયા ને બસ બીજું મને શું જોવે છે. ઘણી વાર આપણે ઘણા લોકોના મોઢાથી આપણે સાંભળીએ છીએ ભગવાનના જે સરસ મજાના દર્શન થઈ ગયા ને બસ મારો દિવસ સારો ગયો બસ. એટલે કે આવો ભાવ હતો. એટલે કે ચિત્રકેતુ મહારાજને આવો શાપ મળે છે તેમ છતાં પણ પોતે બેલેન્સ મારીએ છે. કારણ કે એને ભગવાનની ભક્તિ તો મળે છે ને. તો એ જ રીતે અહીંયા શ્રીમદ ભાગવતમમાં બી આપણે 6ઠ્ઠા સ્કંદમાં 17મા અધ્યાયમાં 28 શ્લોકમાં આ પ્રમાણે વર્ણવવામાં આવેલું છે. ભગવાન નારાયણની સર્વોચ્ચ વ્યક્તિત્વની ભક્તિ સેવામાં રોકાયેલો ભક્ત જીવનની કોઈ પણ સ્થિતિથી ક્યારેય ડરતા નથી. ભલે સ્વર્ગ હોય નરક હોય ગમે તો તેમના માટે સ્વર્ગીય ગ્રહો, મુક્તિ અને નરક ગ્રહો બધા એક સમાન છે. આવા ભક્તોને ફક્ત ભગવાનની સેવામાં જ રસ હોય છે, ભગવાનની ભક્તિમાં જ રસ હોય છે. વોટ એવર ધ કમ. જગ્યાનું શું છે? જગ્યાનું તો કઈ એટલું મહત્વ જ નથી ને. ભગવાનની ભક્તિ કરું છું ને બસ, તો પછી મને શું જોવે એના કરતા. પછી ભગવાન શ્રી કૃષ્ણ 16મા શ્લોકમાં વર્ણવે છે ભક્ત જે પ્રવૃત્તિઓના સામાન્ય ઘટનાક્રમ પર અવલંબિત રહેતો નથી. એટલે જે ઘણી બધી સિચ્યુએશન આપણને જોવામાં આવે છે, કેમ કે માની લો આપણે હમણાં કોરોના કાળ આવ્યો, કેવી સિચ્યુએશન થઈ ગઈ હતી બધી. તો જે ભગવાનના ભક્તોની બધા હોય ને આનાથી બહુ ગભરાય નહીં. કારણ કે એ એક શું છે કે ભાઈ નેચરલ કેલેમિટી આપણે કહી શકીએ અથવા નેચરલ ડિઝાસ્ટર કહી શકીએ. કાંઈ બહુ મોટો ભૂકંપ આવ્યો, ક્યાંય બહુ મોટું ધરતીકંપ આવ્યો કે ક્યાંય મોટો પૂર આવ્યો, કાંઈ બી આવ્યું એવી રીતે. તો એ જે આખો જે કાળક્રમનો ચક્ર ચાલ્યા કરે એનાથી શું વધારે કઈ ડિસ્ટર્બ ન થાય. ઠીક છે, જેવી ભગવાનની મરજી, જેમ થવાનું છે એમ થશે બધું. એટલે કે આવી બધી પ્રવૃત્તિઓના સામાન્ય ઘટનાક્રમ પર અવલંબિત રહેતો નથી. જે પવિત્ર એટલે કે મનથી પવિત્ર છે, બુદ્ધિથી પવિત્ર છે, શરીરથી પણ પવિત્ર છે. નિપુણ એટલે કે શેમાં નિપુણ છે? તો કે ભગવાનની ભક્તિ કરવામાં નિપુણ છે.
ચિંતા રહિત તથા સમસ્ત દુઃખોથી મુક્ત છે. કોઈ ચિંતા કે કાંઈ છે જ નહીં, બસ ભગવાનની ભક્તિમાં જ પરોવાયેલો છે અને કોઈ ફળ માટે પ્રયાસ કરતો નથી. અહીંયા પણ 5 ગુણ ભગવાન શ્રી કૃષ્ણ વર્ણવે છે, તે મને અત્યંત પ્રિય છે. તો આના સંદર્ભમાં બી પણ અહીંયા પિક્ચરમાં જે પ્રમાણે આપણે વર્ણવેલું છે, આપણે સુદામાની સ્ટોરી લઈ લઈએ. સુદામાથી આપણે જાણીએ છીએ કે ભગવાન શ્રી કૃષ્ણના બહુ પરમ મિત્ર હતા, નાનપણના મિત્ર હતા, અથવા તો કહી શકીએ આપણે લંગોટિયા મિત્ર હતા. હવે જ્યારે ભગવાન શ્રી કૃષ્ણ દ્વારકાધીશ એટલે કે દ્વારિકા નગરીના રાજા થઈ જાય છે, ત્યારે સુદામા આપણે જાણીએ છીએ કે ભાઈ એમની પરિસ્થિતિ એટલે કે ફાઇનાન્શિયલ પોઝિશન એટલી કઈ સ્ટ્રોંગ નહોતી, દરિદ્ર હતા અને એ જ અવસ્થામાં રહ્યા હતા અને સારા એવા ઉચ્ચ કોટીના બ્રાહ્મણ બી હતા. તો એમની પત્ની એમને એકવાર કહે છે કે ભાઈ તમારા આ મિત્ર છે, તમારા ગાઢ મિત્ર છે, નાનપણના મિત્ર છે, તમે એકવાર તમારી જઈને એમને તમારી સ્થિતિનું બધાનું વર્ણન કરો. માગવાનું નથી કહેતા એમના પત્ની, પણ ખાલી સ્થિતિનું ને એવી રીતે વર્ણન કરવાનું કે છે કે તમે એની પાસે જાઓ અને મળો. આ સુદામાજી ના પાડે છે, પણ જેમ આપણે કહીએ ને કે ભાઈ સ્ત્રી અઠ અને બાળ અઠ, એની આગળ આપણે નમતું જોખવું જ પડે. એટલે કે એવી રીતે એમની પત્ની ઘણી વિનંતી કરે છે, ત્યારે પછી સુદામાથી જાય છે. હવે સુદામાજી જાય છે ભગવાન શ્રી કૃષ્ણના ધામમાં દ્વારિકાધીશ, ત્યાં પણ એમનું સરસ મજાનું આગતા સ્વાગતા થાય છે. જેવું એના દ્વારપાલ લોકો આવીને કહે છે કે સુદામાજી આવ્યા છે, ભગવાન શ્રી કૃષ્ણ તરત ઊભા થઈને દોડીને એનું સ્વાગત કરવા ઊભા થાય છે. આવીને પછી એને સરસ મજાનું સ્થાન આપે છે. ભગવાન શ્રી કૃષ્ણ પોતે એમના હાથે એના ચરણ ધોવે છે, કારણ કે ડેફિનેટલી બ્રાહ્મણ હતા, એટલે કે એ પ્રમાણે પણ એમનો ધર્મ બને છે. ભગવાન શ્રી કૃષ્ણ બધા કામ કરેલા છે એમના. પછી એ પ્રમાણે એમની પત્નીઓને પણ કહે છે કે તમે એની સેવા કરો. એ લોકો એમની સત્યભામા અને બધા એમની પત્નીઓ પણ એમની સેવાઓ કરે છે. અને ત્યારે પણ સુદામાજી કાંઈ માંગતા નથી અને સુદામાજી એમને કઈ વગર વર્ણવ્યા અને વગર કઈ કીધા વગર કઈ માયગા વગર પાછા પોતે વયા જાય છે. અને પછી એન્ડ રિઝલ્ટ તો આપણે જાણીએ જ છીએ કે જે ભગવાન શ્રી કૃષ્ણ 9મા અધ્યાયમાં આપણને 22મા શ્લોકમાં કીધું છે કે ભાઈ મારા ભક્તોનું રક્ષણ કરું છું અને એને જે જોવે છે એની પૂર્તિ કરું છું. અને જોવે છે ત્યાં જઈને તો એના ઝૂંપડીમાંથી મહેલ બની ગયો હતો અને બધું થઈ ગયું હતું. એટલે કે અહીંયા આપણે સ્ટોરી લેવાનો મતલબ શું કે ભાઈ જેમ અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ કહે છે ને કે એને કોઈ ફળ માટે પ્રયાસ કરતો નથી. સુદામાએ પોતાના હિસાબે કોઈ એફર્ટ ન આપ્યા, ભલે એમની પત્નીના વિનંતીના કહેવાના હિસાબે પોતે ઘરમાંથી નીકળ્યા બી અને ભગવાન શ્રી કૃષ્ણને ત્યાં ગયા બી, તેમ છતાં બી એને કોઈ પ્રયત્ન કર્યા કે હું ભગવાનને કહું. ક્યાંય બી એક મોઢામાંથી એમને શબ્દ નીકળો અથવા તો કોઈક એના પોતાના એક્શન દ્વારા બી એને કઈ વર્તાયું, એટલે કે કોઈ ફળ માટે પ્રયાસ કરતું નથી. શું કામે આપણે પ્રયાસ કરવો? આપણે ભગવાન પાસે કઈ ભીખ થોડીને માંગવાની છે. ભગવાન તો આપણા અંદરમાં બસે છે, હૃદયમાં બસે છે. એને ખબર છે ઓલરેડી કે ભાઈ મારા ભક્તને શું જરૂર છે, એને શેની જરૂરિયાત છે અને શેનું એને રક્ષણ જોવે છે. બસ એ તો ભગવાન અંતર્યામી છે, બધું આપણું પૂરું પડવાના જ છે આપણે. તો પછી આપણે શું કામ એવા ફળ માગીને આપણે એવી રીતે માગવું ભગવાન પાસે? આ ભગવાન શ્રી કૃષ્ણ કહે છે તે મને અત્યંત પ્રિય છે. પછી ભગવાન શ્રી કૃષ્ણ 17મા શ્લોકમાં કહે છે કે જે કદી હર્ષ પામતો નથી, કદી શોક કરતો નથી, જે પશ્ચાતાપ કરતો નથી કે કશું ઈચ્છતો નથી અને જે શુભ તથા અશુભ બંને વસ્તુઓનો પરિત્યાગ કરે છે, તે ભક્ત મને અત્યંત પ્રિય છે. અહીંયા પણ 3 ગુણો ભગવાન શ્રી કૃષ્ણ વર્ણવેલા છે. તો આ આખા શ્લોકના સંદર્ભમાં જેમ આપણે પ્રહલાદ મહારાજની સ્ટોરી છે, આપણે જાણીએ છીએ કે એમના પિતા આપણે અસુર હતા, હિરણ્યકશ્યપ, અને કેટલો બધો એના ઉપર ત્રાસ ગુજારતા. પ્રહલાદ મહારાજને એમણે નષ્ટ કરવા માટે, એમના હત્યા કરવા માટે કેટલા બધા પ્રયત્નો કરેલા. પહાડમાંથી ફેંકી દીધો, ઝેરી નાગો એના ઉપર છોડવામાં આવ્યા, અસુરો એના ઉપર વગર અલગ અલગ શસ્ત્રોથી એના ઉપર હુમલો કરે છે. છેલ્લે અંતમાં એને એની બહેન હોળિકા હતી, એના ખોળામાં બેસાડવામાં આવે છે, કારણ કે હોળિકાને વરદાન હતું કે ભાઈ એ ન બળી શકે પણ પ્રહલાદ મહારાજ બળી જશે જયારે આવી રીતે અગ્નિમાં હોળિકા એને લઈને ખોળામાં બેસશે ત્યારે. આ બધા એના ઉપર કરેલા હતા. તેમ છતાં પણ પ્રહલાદ મહારાજ શું બધામાંથી ઉગરી જાય છે, બધામાંથી બચી જાય છે. એટલે કે શું કોઈ હર્ષ પામતા નથી કે હા ચાલો હું તો બચી ગયો, ભગવાનનું નામ લઉં છું. ભગવાન કોઈ હર્ષ નહીં, પોતે ન્યુટ્રલ છે. બસ હંમેશા ભગવાનનું નામમાં જ પોતે પ્રવૃત્ત થયા હતા કે કદી શોક બી કરતો નથી. એના પિતા થઈને એના ઉપર આટલો મોટો અત્યાચાર કરે છે, કોઈ વાતનો એને શોક હતો? કાંઈ નહીં. બસ ભગવાનની પ્રાર્થના અને ભગવાનની ભક્તિમાં પોતે પ્રવૃત્ત થયેલા હતા. કોઈ પશ્ચાતાપ કરતો નથી અને પશ્ચાતાપી નથી થતા. શું કામ મારા પિતા થઈને મારા ઉપર આટલું બધું કરે છે, આવી રીતે આમ કરે છે? કશું ઈચ્છતો બી નહોતો તથા શુભ અથવા અશુભ બંને વસ્તુનો પરિત્યાગ કરે છે. કેટલા સરસ મજા પ્રહલાદ મહારાજ ભગવાનની ભક્તિમાં પ્રવૃત્ત થયેલા હતા. આના માટે પણ ભગવાન શ્રી કૃષ્ણ કહે છે તે ભક્ત મને અત્યંત પ્રિય હોય છે.
હવે આજની તારીખમાં પણ જો આપણે આ દાખલાને કન્ટિન્યુ કરીએ ને તો ઘણીવાર છે ને તમે જોજો જે ભગવાનનો ભક્ત હોય ને એના આજુબાજુમાં જ ઘણીવાર તો ઘરમાં બી આવા મેમ્બરો હોય ઘણીવાર. આજે એક ફેમિલી અંદર બી તમે જોજો ઘણીવાર કોઈક ભગવાનને બહુ માનતું હોય, કોઈક ભગવાનને થોડુંક માનતું હોય, કોઈક ભગવાનને જરાય ન માનતું હોય. અને જે જરાય ન માનતું હોય ને ઘણીવાર આવી રીતે બધા ભક્તને સંભળાવે, કંઈક એનો ટાઈમ સચવાય ન સચવાય, શું અત્યારે ભગવાનની ભક્તિમાં પડેલી છો, શું આવી રીતે આમ છે, મારો અત્યારે ઓફિસ જવાનો ટાઈમ છે, આમ છે. આ ટાઈપનો અત્યાચાર જ થયો ને આપણે કહી શકીએ, જે પ્રહલાદ મહારાજ ઉપર બધું થયેલું હતું. એટલે કે આવા બધા જે આપણે એક્ઝામ્પલ અથવા જે સ્ટોરી અત્યારે લઈએ છીએ એનો મતલબ એમ નથી કે આ બધી આજની કાળમાં આપણને એ રિલેવન્ટ નથી. આજની તારીખમાં પણ ક્યાંક ને ક્યાંક આપણે જો બંધ બેસાડીએ ને તો આવા બધા દાખલા આપણી પાસે સામે આવે છે. પણ શું ભગવાનનો જે ભક્ત હોય ને આ બધી સિચ્યુએશનમાંથી પાસ થાય છે, પસાર થાય છે, એનો સામનો કરે છે, સ્ટ્રગલ કરે છે અને પોતાના એકદમ દ્રઢ નિશ્ચયપૂર્વક ભગવાનની ભક્તિમાં પરોવાયેલો રહે છે. એને ક્યારેય એમાંથી વિચલિત થતું નથી, ક્યારેય માર્ગ છોડી નથી દેતું. એને પણ ઘણીવાર ક્યારેક કષ્ટ આવે છે, દુઃખ આવે છે. એમાં પણ 3 ટાઈપની તકલીફ આપણે કહે ને કે આધિ, વ્યાધિ, ઉપાધિ. ઘણીવાર પોતાના શરીરની તકલીફ એને આવી જાય છે કે ભગવાનની એવું કોઈ ભક્તિ નિયમ લીધેલો એ ન કરી શકે. ક્યારેક જેમ આપણે કીધું ને બીજા ઘરવાળા મેમ્બર તરફથી આવી તકલીફ આવે, અથવા તો ક્યારેક કોઈક એવી નેચરલી બી એવી કોઈ તકલીફ આવે, કુદરતી તરફથી તકલીફ આવે. પણ આ બધા માર્ગમાં છે ને એ વિચલિત થતું નથી અને ભગવાનની ભક્તિમાં આગળ વધે છે આપણે. પછી ભગવાન શ્રી કૃષ્ણ 18 અને 19માં શ્લોકમાં કહે છે કે જે શત્રુઓ તથા મિત્ર પ્રત્યે સમાન રીતે વર્તે છે. એટલે કે તમે કહેશો કે ભાઈ ભક્તને વળી શત્રુ કેવો? ડેફિનેટલી ભક્તને કોઈ શત્રુ નથી હોતો, પણ સામેવાળો જો આ ભક્તને શત્રુ અથવા મિત્ર તરીકે ડિફરન્શિએટ કરીને માનતો હોય તો જ્યારે આ ભક્તને એ માણસ પ્રત્યે કોઈ એવું વર્તન કરવાનું આવે, માની લો આ ભક્ત છે અને એની સામે 2 માણસ છે, એકનો આ મિત્ર માને છે અને એક એનાને દુશ્મન માને છે. હવે આ ભક્તને ક્યારેક જજમેન્ટ કરવાનો સવાલ આવે કે ભાઈ આ 2 માંથી કોણ સાચું, કોણ ખોટું ને કોણ વધારે સરોકારી, ત્યારે એ ભક્ત એમ નહીં જોવે કે ભાઈ ઓલો તો મને શત્રુ માને છે ને, ચાલ હવે હું આની તરફેણમાં શું કામ ચુકાદો આપું કે નિર્ણય આપું કે મારો અભિપ્રાય બતાવું. એ ત્યારે આ 2 વચ્ચે છે ને સમાન રીતે વર્તે છે, એ 2માં કોઈ ડિફરન્સ જોતો નથી. તો એ સેન્સમાં આપણે લેવાનું છે કે જે શત્રુઓ તથા મિત્ર પ્રત્યે સમાન રીતે વર્તે છે, જે માન તથા અપમાનમાં, ઠંડી તથા ગરમીમાં, સુખ તથા દુઃખમાં, કીર્તિ તથા અપકીર્તિમાં સંભાવયુક્ત રહે છે. એટલે કે અહીંયા બધી 4 ચીજની આપણને કોન્ટ્રાડિક્ટરી પેર ભગવાન શ્રી કૃષ્ણે બતાવેલી છે. અહીંયા જેમ કે માન અપમાન, કોઈ આપણને માન આપે, કોઈ અપમાન કરે, કઈ ફરક ન પડવો જોઈએ. ઠંડી તથા ગરમીનો મતલબ શું કે ભાઈ ઋતુ પ્રમાણે નહીં, કે ભાઈ અનુકૂળ પરિસ્થિતિ અથવા પ્રતિકૂળ પરિસ્થિતિ, ફેવરેબલ સિચ્યુએશન અથવા અનફેવરેબલ સિચ્યુએશન, એ રીતે ઠંડી ગરમીનો મતલબ લેવાનો છે આપણે. અને સુખ તથા દુઃખમાં એટલે કે સારી અથવા ખરાબ પરિસ્થિતિ જે કંઈ પણ હોય. કીર્તિ તથા અપકીર્તિમાં એટલે કે ભાઈ આપણે ઘણીવાર ક્યારેક જોજો બહુ કીર્તિ ફેલાયેલી હોય અને ઘણીવાર આપણને ક્યારેક અપકીર્તિનો બી સામનો કરવો પડે. તો આ બધામાં સંભાવયુક્ત રહે છે. જે દુસંગથી સદા અળગો રહે છે. દુસંગ કોનો કેળવવાનો? તો કે ભાઈ જે ભગવાનનો ભક્ત ન હોય એને બને ત્યાં સુધી એવોઇડ કરવાનું, એને ટાળવાનું. આપણે એને અપમાનિત નથી કરવાનું, પણ એને આપણે એવોઇડ તો કરી શકીએ, ટાળી તો શકીએ, એનાથી દૂર તો રહી શકીએ, એનાથી અળગા તો રહી શકીએ આપણે. સદા મૌન ધારણ કરે છે. સદા મૌન ધારણ એટલે કે શું કે ભાઈ આપણે મગમાં શું કહેવાય, મોઢામાં મગ ભરી નથી બેસવાનું, પણ શું જરૂર પડે એટલું બોલવાનું, તોલીને બોલવાનું આપણે એ પ્રમાણે. તથા મળે તે વસ્તુથી સંતુષ્ટ રહે છે. એટલે કે ડેફિનેટલી જેમ આગળના શ્લોકોમાં જ આપણે જાણી ગયા કે સહિષ્ણુ અને સંતુષ્ટ હોય છે. તો ડેફિનેટલી જે કાંઈ પણ ચીજ વસ્તુ આપણને મળે બધામાં આપણે સંતોષ માનવાનો છે. જે નિવાસ માટે ઘરની પરવા કરતો નથી, એટલે કે જે કાંઈ પણ સિચ્યુએશન અથવા પરિસ્થિતિ એની સામે આવે એની સામે એડજસ્ટ કરી લે અને પોતે એ પ્રમાણે પોતાના ભક્તિમાં આગળ વધે. જે જ્ઞાનમાં દ્રઢ છે. ક્યાં જ્ઞાનમાં? તો કે આત્મજ્ઞાનમાં. અને ભક્તિમાં સંલગ્ન રહે છે, એટલે કે કન્ટિન્યુઅસલી નિરંતર ભક્તિભાવમાં પોતે પ્રવૃત્ત થયેલો છે. અહીંયા પણ જોઈ શકીએ છીએ આપણે ટોટલ 10 ગુણ ભગવાન શ્રી કૃષ્ણ વર્ણવે છે. એવી રીતે અલગ અલગ રીતે આપણે 12 થી લઈને 19મા શ્લોક સુધી ભગવાન શ્રી કૃષ્ણ ટોટલ 29 ગુણ આવા ભક્તના વર્ણવે છે. તો એના માટે કહે છે આવો મનુષ્ય મને અત્યંત પ્રિય છે. અહીંયા પણ એક સરસ મજાની આપણે ફોટો દ્વારા આપણે અંબરીશ મહારાજની સ્ટોરી છે. અંબરીશ મહારાજ ભગવાનના બહુ મોટા ભક્ત હતા. આપણે કહીએ ને કે આપણી જે 5 ઇન્દ્રિયો છે, 5 ઇન્દ્રિયો આપણે ભગવાનના ભક્તિમાં લગાડી દઈએ તો આપણે અનન્ય ભક્તિ પણ પામી શકીએ. તો એવી જ રીતે અંબરીશ મહારાજે પણ પોતાની 5 ઇન્દ્રિયો અને સાથે સાથે 5 પોતાની કર્મેન્દ્રિયો પણ, એટલે કે કહી શકીએ કે 10 ઇન્દ્રિયો ભગવાનના કામમાં જ લગાડી દીધી હતી. અનન્ય ભક્તિ એમણે પ્રાપ્ત કરેલી હતી.
અને આ દુર્વાસા ઋષિ શું છે, આપણે જાણીએ છીએ કે ભાઈ એમનો ગુસ્સો પણ એક આપણે નાકના ટેરવે હોય છે, એટલે કે બહુ નાની નાની વાતમાં ગુસ્સો થઈ જાય તો ક્રોધિત થઈ જાય અને શાપ આપે. અને ત્યારના પ્રમાણે મહર્ષિઓને બધામાં શ્રાપમાં એટલી શક્તિઓ બી હતી. તો એકવાર થાય છે શું કે ભાઈ એકાદશી પછી આપણે જયારે બીજે દિવસે પારણું કરીએ, એટલે કે આપણે ઉપવાસ કર્યો એ તોડીએ આપણે, એવાનો સમય હોય છે. અને એ ટાઈમમાં અત્યારે દુર્વાસા ઋષિ આવે છે, પ્રગટ થાય છે. અને એ શું છે, અમરીશ મહારાજની પરીક્ષા લેવા માંગે છે કે આટલો મોટો ભક્ત છે, જોઈએ તો સહી. તો એ રીતે ત્યારે આવે છે અને અમરીશ મહારાજ જયારે દુર્વાસા ઋષિને જોવે છે, એનું ભાવભર્યું એને આમંત્રિત કરે છે, શું કહેવાય આપણે આગતા સ્વાગતા કરે છે, સ્વીકાર કરે છે, પગે લાગે છે અને બધું કરે છે, માન આપે છે ને બધું, અને કહે છે કે ભાઈ ચાલો હવે પારણાનો સમય છે, આપણે સાથે પારણા કરશું. ત્યારે અમરીશ મહારાજ દુર્વાસા ઋષિ કહે છે કે ભાઈ હું પહેલા આપણે સ્નાન કરીને આવું, પછી આપણે ભોજન લેશું. હવે જયારે સ્નાન કરવા જાય છે ત્યાં મોડું થઈ જાય છે અને પોતે ધ્યાનમાં ત્યાં બેસી જાય છે. અહીંયા આપણે જેમ જાણીએ છીએ કે ભાઈ પારણા કરવાનો પણ એક સમય હોય, આપણે એ ટાઈમમાં પારણા કરવું જોઈએ. તો અમરીશ રાજા પોતાના બધા જે સહાયકો હતા એ બધાને પૂછે છે કે ભાઈ શું કરવું, સમય વીતતો જાય છે, પારણું લેવું કે ન લેવું, અને એમની આજ્ઞા વગર, એમને જમાડ્યા વગર હું ન લઈ શકું. ત્યારે બધા લોકો એને સલાહ આપે છે કે ભાઈ તમે જળ લઈ શકો, ખાલી પાણી લઈ શકો, કે જેથી કરીને તમારો પારણાનો સમય બી સચવાઈ જશે અને તેમાં ક્યાંય અન્ન બી મોઢામાં નથી નાખ્યું, એટલે કે ભાઈ એમને જમાડ્યા વગર તમે બી જમ્યા નથી, પણ એમાં આપણું સચવાઈ જશે. તો આવી રીતે એ પોતે જળ ખાલી પોતાના મુખમાં મૂકે છે. અને આ દુર્વાસા ઋષિને ત્યાં ખબર પડી જાય છે, કારણ કે બધા ત્રિકાળ જ્ઞાની હતા. તો આ રીતે દુર્વાસા ઋષિને ત્યાં સમજાઈ જાય છે અને પછી આવીને અમરીશ મહારાજ ઉપર ક્રોધિત થાય છે બહુ, અને એમને પણ નષ્ટ કરવા માટે પોતાની યોગ શક્તિને બધે ઉપયોગ કરે છે. એક આવી રીતે અસુરને પ્રગટ કરે છે અને એમને ચલાવવાની અથવા બાળવાની કોશિશ તે બધું થાય છે આપણે. ત્યારે શું છે કે ભાઈ અમરીશ મહારાજ ત્યારે પણ આવી પરિસ્થિતિમાં પણ એકદમ શાંત ઉભા રહીએ છે, ચૂપચાપ કહે છે કે ભાઈ હા, મારાથી અપરાધ થઈ ગયો છે, તમે જે મને સજા આપવા માંગતા હો એ સજા હું એના માટે ભોગવવા તૈયાર છું. પણ જેમ ભગવાન શ્રી કૃષ્ણ છે ને આપણને કીધું છે ને, એના ભક્તોનું રક્ષણ કરે છે. તો ત્યારે ભગવાન શ્રી કૃષ્ણનું સુદર્શન ચક્ર આવે છે અને એ પછી આ દુર્વાસા ઋષિની પાછળ જાય છે. અને એ દુર્વાસા ઋષિ પછી પેલા મહાદેવજી પાસે જાય છે, બ્રહ્માજી પાસે જાય છે કે મને આ સુદર્શન ચક્રથી બચાવો. બધા કહે છે કે ભાઈ આમનાથી રક્ષા તો તમને ખાલી ભગવાન વિષ્ણુ જ અથવા તો શ્રી કૃષ્ણ ભગવાન જ કરી શકે, તમારે એમની પાસે જવું જોઈએ, કારણ કે આ શસ્ત્રનો અમારી પાસે કોઈ ઉપાય નથી. પછી ભગવાન શ્રી કૃષ્ણ પાસે જાય છે, તો ભગવાન શ્રી કૃષ્ણ પણ કહે છે કે ભાઈ મારા ભક્તોનું તે અપમાન કર્યું છે, મારા ભક્તોને તે આવી રીતે ત્રાસ પહોંચાડ્યો છે, કષ્ટ આપ્યો છે, તો પછી તારે એની જઈને માફી માંગવી પડશે, હું તને માફી બી નહીં આપી શકું. ફરીથી પાછા દુર્વાસા ઋષિ અમરીશ મહારાજ પાસે આવે છે અને અમરીશ મહારાજ પણ ત્યારે એમને માફ કરે છે. તો આ રીતે આપણે કહી શકીએ કે કેટલા સર્વોચ્ચના ભક્તના લક્ષણ છે આપણે. અને જે ભગવાન શ્રી કૃષ્ણ જે પોતાના ભક્તોના રક્ષણ કાજે આવે છે, જેમ આપણે પ્રહલાદ મહારાજના રક્ષણ માટે આવ્યા હતા અને થાંભલામાંથી ભગવાન શ્રી કૃષ્ણ નરસિંહ રૂપમાં પ્રગટ થયા હતા અને પ્રહલાદ મહારાજનું રક્ષણ કર્યું હતું, તો અહીંયા પણ ભગવાન શ્રી કૃષ્ણ એના સુદર્શન ચક્રને મોકલે છે. એટલે જ્યારે જ્યારે આપણે આવી કોઈ તકલીફમાં કે એમાં આવીએ છીએ ને, જો આપણે ભગવાનના આવા ભક્ત હોઈએ ને, કોક ને કોક આપણી સામે આવી રીતે નિમિત્ત રૂપે ઉભા થાય છે, આપણને મદદ કરે છે, આપણને એમાંથી બહાર કાઢે છે. આપણે સમજી નથી શકતા કે આપણે ભગવાનનો પ્રતિનિધિ છે, ભગવાનના રિપ્રેઝેન્ટેટિવ તરીકે આપણને આવી રીતે મદદ કરે છે અને આપણને પ્રોબ્લેમમાંથી બહાર કાઢે છે. તો આવી રીતે આપણે જો ભગવાનની ભક્તિમાં પ્રવૃત્ત થયેલા તો આપણને રક્ષણ પણ હંમેશા મળતું જ રહે છે. જે પ્રમાણે અમરીશ મહારાજનું પણ રક્ષણ થાય છે, પ્રહલાદ મહારાજનું રક્ષણ થાય છે, એવી રીતે. અને ડેફિનેટલી આપણે ભગવાનના પણ એક VIP લિસ્ટમાં આવી શકીએ. શું કે છે અહીંયા પણ ભગવાન શ્રી કૃષ્ણ, આવો મનુષ્ય મને અત્યંત પ્રિય છે. હવે છેલ્લા શ્લોક 20મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, જેઓ આ ભક્તિ યોગના અવિનાશી પંથનું અનુસરણ કરે છે. એટલે કે આખો સરસ મજાનો રોડ મેપ આપી દીધો. હવે જેમ માની લો સ્ટાર્ટિંગમાં જેમ આપણે ગૂગલનો એક્ઝામ્પલ લીધો, તો પછી આપણે માની લો આપણે ગાડી ચલાવતા હોય અને ફાસ્ટેસ્ટ વે આપણે ચૂઝ કરીએ અને એને ફોલો કરતા જઈએ આપણે ગૂગલ મેપને, તો આપણે પહોંચી જઈએ કે આપણા ડેસ્ટિનેશન ઉપર આપણે. અને આખું ગૂગલ મેપમાં કેટલું સરસ દેખાડતા હોય, આટલા કિલોમીટર દૂર છે, આટલી ટાઈમની વાર લાગશે, આટલો એસ્ટિમેટેડ ટાઈમ છે, બધું આપણને એમાં આવી જતું હોય. તો એ જ રીતે પણ અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, આ ભક્તિ યોગના અવિનાશી પંથનું, એટલે કે એ જો રોડ મેપ આપણે ફોલો કરીએ અને મને જ પોતાનું સર્વોપરી ધ્યેય, આપણું જીવન લક્ષ્ય શું છે, એ જ ભગવાનનું પ્રાપ્તિ કરવાનું માની શ્રદ્ધાપૂર્વક પૂર્ણ રીતે મારામાં પરાયણ રહે
તેવા ભક્તો મને અતિશય પ્રિય હોય છે. એટલે કે ભગવાનના VIP લિસ્ટમાં આપણું નામ આવી જાય, એનાથી વધારે આપણને શું જોવે? ભગવાનની દ્રષ્ટિ આપણા ઉપર પડતી જાય તો એનાથી વધારે આપણને શું જોવે? તો એના સંદર્ભમાં અહીંયા પણ એક દાખલો છે. આપણે આ બિલોમંગલા ઠાકુર છે, આપણે બિલોમંગલા ઠાકુર જે છે, આપણે એમને આપણે કહી શકીએ કે ભાઈ સ્ત્રીઓ પ્રત્યે બહુ આકર્ષણ હતું. હવે એકવાર એમને એક વેશ્યા પાસે જાય છે, ત્યારે ઘણી બધી તકલીફો અને પ્રમાણે ઘણો વરસાદ ને બધું હતો, નદીઓ પાર કરીને બધું એ પ્રમાણે એની પાસે જાય છે. અને એ વેશ્યાને કહે છે કે જે આટલો બધો પ્રયાસ કર્યો અને આટલો બધો પ્રયત્ન કર્યો એના કરતા તે ભગવાનને પ્રાપ્ત કરવામાં આટલો પ્રયાસ કર્યો હતો. હવે આ વાત એને લાગી જાય છે. હવે જેવી આ વાત એને લાગી જાય છે ત્યારે એની જે પોતાની વીકનેસ અથવા નબળાઈ હતી કે શું કે ભાઈ સ્ત્રીઓ પ્રત્યે આકર્ષણ હતું, એટલે કે ઈ ત્યારે ઈ ઘડીએ પોતાની આંખ ફોડી નાખે છે અને પોતે અંધ થઈ જાય છે. આપણે કે ભાઈ હું જોઉં તો મારું એના પ્રત્યે આકર્ષિત થાવ ને, અને એ પ્રમાણે પોતાનું આકર્ષણ જ મિટાવવા પ્રમાણે મટાવી દે છે. અને બિલમંગલા ઠાકોર છે બહુ સરસ મજાનું ભગવાનનું કીર્તન કરતા, અને ડેફિનેટલી એ નબળાઈ હોવા છતાં બી કીર્તન કરતા. હવે જ્યારે એની નબળાઈ દૂર થઈ ગઈ ત્યારે એના જે બધા પ્રયત્નો હતા, એના જે એફર્ટ હતા, એ કીર્તન પ્રત્યે ઓર પરોવાઈ ગયા. એટલે કે એ માર્ગમાં ઓર સરસ રીતે આગળ વધ્યા અને ઓર સરસ ને સરસ કીર્તન કરવા લાગ્યા. તો કહેવાય છે કે જ્યારે બિલમંગલા ઠાકુર કીર્તન કરતા ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ પોતે એની સામે પ્રગટ થતા, એમને અંતરમાં પોતાના દર્શન આપતા. કારણ કે પોતે તો આંધળા હતા, દેખાતા હતા, પણ એની અંદરમાં એને ભગવાનના દર્શન થતા અને એને કલાકોના કલાકો સુધી ભગવાન શ્રી કૃષ્ણ એની સામે બેસીને એમના કીર્તન સાંભળતા. આટલા સરસ આપણે કહી શકીએ કે ભાઈ ભગવાનના ભક્ત હોય છે, ભક્તોનું ખ્યાલ રાખે છે ભગવાન શ્રી કૃષ્ણ, અને એવી રીતે એમને દર્શન બી આપે છે અને એની સામે પ્રગટ બી થાય છે. તો આ રીતે આપણે 20મો શ્લોક કવર કર્યો. આ અધ્યાયના આપણે બધા શ્લોક કવર કરેલા છે, એક શ્લોક આપણે 1 થી લઈને 20 શ્લોક આપણે. તો આમ અહીંયા આપણો 12મો અધ્યાય ભક્તિ યોગ પૂર્ણ થાય છે. વાંચા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્યૈવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેયો નમો નમઃ. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. શ્રીલ પ્રભુપાદ કી જય. શ્રી રાધા ગોવિંદને પ્રણામ. હરે કૃષ્ણ. જો કોઈને કોઈ પ્રશ્ન હોય તો લઈ શકીએ છીએ. હરે કૃષ્ણ દીપિકા માતાજી. હરે કૃષ્ણ મહેશ પ્રભુજી. જી મહેશ પ્રભુજી. પ્રભુજી, પ્રહલાદ મહારાજ આટલા બધા નિસ્વાર્થ ભાવે ભક્તિ કરતા હતા પ્રભુની, અને પ્રભુની અતિશય કૃપા એની ઉપર હતી કે બધા વિટમણામાંથી પાસ થઈ જતા હતા. એના પિતાજી જયારે એને મારવા માટે પ્રયત્ન કરતા હતા, પણ એક વખત એને એવો વિચાર તો આવે છે કે મારા પિતા કરતા હું મોટો રાજા બનીશ, અને ભલે એ બાળક હતા એ વખતે, પણ એને મોટું રાજ્ય સ્થાપીશ, એવો વિચાર એને કેમ આવ્યો હતો? મારા ખ્યાલથી મહેશ પ્રભુજી આપ થોડા કન્ફ્યુઝ થઈ ગયા છો. પ્રહલાદ મહારાજ ને વિચાર નથી આવતો, એ વિચાર ધ્રુવ મહારાજ ને આવે છે. એ પણ પરમ ભક્ત જ હતા ને કૃષ્ણ ભગવાનના. ધ્રુવ મહારાજ છે ને પરમ ભક્ત પછી થાય છે, જ્યારે એ પોતે એમના પિતા ઉત્તાનપાદ હતા. ઉત્તાનપાદને 2 રાણીઓ સુનીતિ અને સુરુચિ, અને સુરુચિમાં એમને રુચિ નહોતી અને સુનીતિમાં એમને વધારે રુચિ હતી. એટલે કે એમની માનીતી રાણી હતી અને સુરુચિ એમની અમાનીતી રાણી હતી, અને એમના પુત્ર હતા ધ્રુવ મહારાજ. હવે એ એકવાર જ્યારે સુનીતિના પુત્ર ઉત્તાનપાદના ખોળામાં બેસે છે ત્યારે ધ્રુવ મહારાજ ત્યાં જઈને કહે છે મારે બી તમારા ખોળામાં બેસવું છે. ત્યારે ત્યાં સુનીતિ મહારાણી આવે છે અને ધ્રુવ મહારાજને એના ખોળામાં બેસવા નથી દેતા અને એનું ઘણું અપમાન બી કરે છે. અને એ અપમાન જોઈને પછી ધ્રુવ મહારાજ તમારે એમની માતા પાસે જાય છે અને એમની માતાને કહે છે કે આવી રીતે આમ બધું ઇન્સિડન્ટ થયો અને મને બેસવા ન મળ્યું ને એવી રીતે. ત્યારે એમની માતા પણ એને સમજાવે છે, પણ એની એક વાત માનતા નથી, અને એના મનમાં ત્યારે જીત બેસી જાય છે કે મારે મારા પિતા કરતા પણ મોટું રાજ્ય મેળવવું છે, અને એ રાજ્ય મેળવીને હું મારા પિતા પ્રત્યે હક જમાવીને હું તેમના ખોળામાં બેસવાનો હક કરીશ. ત્યારે પણ એમની માતા એને સમજાવે છે કે ભાઈ તારે તું હજી બાળક છો, તારે ન જવું જોઈએ, અને એને વાળે છે, પણ એ પોતે નથી માનતા. અને પછી ધ્રુવ મહારાજ તપસ્યા કરવા જાય છે, અને એ તપસ્યા કરવા જાય છે ત્યારે પણ નારદ મુનિ મળે છે એમને, અને નારદ મુનિ પણ એને ઘણા સમજાવે છે કે ભાઈ આ માર્ગ બહુ કઠિન છે, કે જે માર્ગ તું અત્યારે અપનાવવા જઈ રહ્યો છે કઠોર સાધના અને તપસ્યાનો, એટલે કે અષ્ટાંગ યોગનો માર્ગ ધ્રુવ મહારાજ આગળ વધતા હતા.
કારણ કે એ ટાઈમમાં તો એ જ બધું પ્રચલિત હતું ને, એવી જ રીતે બધા ભગવાનની પ્રાપ્તિ કરતા. તો નારદ મુનિ પણ એને સમજાવે છે, પણ એ સમજતા નથી. પછી નારદ મુનિને ગુરુ બનાવે છે અને નારદ મુનિ એમને મંત્ર આપે છે, ઓમ નમો ભગવતે વાસુદેવાય. અને એ મંત્ર લઈને પછી પોતે 6 મહિનાની જંગલમાં કઠોર સાધના અને તપસ્યા કરે છે. અને ત્યારે પછી છે ને એ તપસ્યા અને સાધનાના પ્રતાપ રૂપે ભગવાન શ્રી કૃષ્ણ એને દર્શન આપે છે. અને જ્યારે દર્શન આપે છે ત્યારે છે ને ભગવાન શ્રી કૃષ્ણ એમનો જે શંખ હતો ને, એ શંખ એમના માથા ઉપર મૂકે છે. અને એવી રીતે બધું જ્ઞાન એનામાં પ્રદાન થઈ જાય છે ત્યારે. અને એ જ્ઞાન રૂપે પછી સમજી શકે છે કે ભાઈ મેં ભગવાનને મેળવી લીધા, તો હવે એનાથી વધારે ઉત્તમ મારે શું જોવે. એટલે કે એ જ્ઞાન એને ત્યારે પ્રદાન થાય છે એની તપસ્યાના શ્રેષ્ઠ રૂપે. એટલે કે જ્યારે ભગવાન એમના અવતરિત થાય છે અને એને પોતાના માથા ઉપર શંખ મૂકે છે ત્યારે. ત્યાં સુધી તો કહીએ કે અર્થાર્થી તરીકે જ ભગવાનને પ્રાપ્ત કરવા માટે ગયા હતા કે ભાઈ મને મોટું રાજ્ય મેળવવું છે. સર આ જ છે, યસ પ્રભુજી. મેં બી આ જ સ્ટોરી વાંચી કે કિંગડમ માટે કરે છે, પછી એને ખબર પડે છે ત્યારે પછી જ્યારે કૃષ્ણ ભગવાન એને એમ કહે છે કે તારું અત્યારે તને રાજ ભોગવવાનું છે, રાજ્ય કરવાનું છે, દેન તું ભક્તિ યોગમાં આવીશ. ત્યારે તારું તું કરવું માટે છે કે તારે રાજા બનીને આ લોકોનું રક્ષણ કરવાનું છે, પછી જ્યારે તું એમાંથી એ પદથી મુક્તિ થશે ત્યારે તારે ભક્તિ કરવાની. તે મારી અસંભક્તિ તો કરી જ દીધેલી છે. બરાબર, ડેફિનેટલી. ખૂબ ખૂબ ધન્યવાદ વિવેકા માતાજી. તો એવી જ રીતે જ્યારે પછી ભગવાન શ્રી કૃષ્ણને આશીર્વાદ આપે છે અને ત્યાર પછી એમના પિતાની રાજગાદી મેળવે છે ઉત્તરાધિકાર તરીકે, અને ઘણા વર્ષો સુધી રાજ કરે છે અને પ્રજાજનોને પણ બધાને સરસ રીતે રાખે છે. અને પછી ભગવાનના ધામમાં જાય છે. અને એ જ્યારે ભગવાનના ધામમાં જાય છે ત્યારે એમની માતા એટલે કે સુરુચિને પણ એ પોતે સાથે લઈ જાય છે. આ આખી સ્ટોરી છે ધ્રુવ મહારાજની. ટૂંકમાં જ્યારે એમને જ્ઞાન પ્રાપ્ત નહોતું થયું ત્યારે એવો વિચાર આવેલો કે હું રાજા બનું મોટો. જ્યારે આત્મ સાક્ષાત્કાર થયો ત્યાર પછી બરાબર ત્યાં ભક્તિમાં લાગી ગયા. હા, પછી ભક્તિમાં કન્ટિન્યુઅસલી લાગેલા રહે છે ને રાજ્ય પણ નિભાવે, રાજા તરીકે રાજ પણ કરે છે અને પ્રજાજનોને પણ એ માર્ગ ઉપર આગળ વધારે છે. ધન્યવાદ પ્રભુ. બીજા કોઈને કોઈ પ્રશ્ન? ભાર્ગવી માતાજી કોઈ પ્રશ્ન? મંદાકિની માતાજી, ચિંતન પ્રભુજી, અક્ષય પ્રભુજી? ઓકે, ચાલો તો કાલે આપણે મળશું. કાલે આપણે ક્ષેત્રજ્ઞ વિભાગ યોગ છે 13મો અધ્યાય આપણે લેશું. હરે કૃષ્ણ સર્વેને. હરે